गुरुर साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। मंगलं भगवान विष्णु मंगलं गरुड़ध्वज मंगलं पुंडरीकाक्ष मंगलायतनो हरि। सर्वमंगल्य मंगल्ये सर्वार साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते नारायणी नमोस्तुते। सर्व संतों ने सर्व हरि भक्तों ने सर्व माताओं ने मारा खरा हृदय थी सब प्रेम नमस्कार। आप मनुष्य नो अवतार वारे घड़िए मिलतो नहीं। आ एक भवसागर तरवानु बारू छे। नगर होय ने माया नो कोट चारे बाजू होय तेने निकलवा माटे कोई जग्या ना होय तो एक आ मनुष्य नो जन्म एवो छे। एने आ भवसागर माथी बाहर निकलवा माटे परम तत्व ने पामवा माटे परमात्मा शू छे सद्गुरु शू छे आ बधी समझाण एक मनुष्य ने ज छे पशु पंखी ने नहीं। माटे आ मनुष्य नो अवतार महान छे अमूल्य छे अने ते आपणने प्राप्त थयो छे। पण ये आपणे आपणा जीवन निर्वाहना कार्यमां आपणे समयने वेड़फी रह्या छे तो समय कोई दिवस तमारी राह नहीं जुए। समय ने तमारे काढ़वो पड़शे। घणा कहे छे मने समय नतो एटले हुं ना आवी शक्यो तो समय तमारे ज काढ़वो पड़शे नहीं तो एक दिवस समय तमने काढ़ी नाखशे। एटलू चोक्कस याद राखजो कोई दिवस समयनुं बहानुं ना काढशो। समय कोने काढवानो छे? समय आपणे काढवानो छे। मने समय ना मळ्यो ए आपणे बोलीए ए बराबर नथी। आव्यो पण जाण्यो नहीं आव्यो पण जाण्यो नहीं मनुष्य देहनो मर्म पासेर अन्नना कारणे जयंत फोगट गुमाव्यो जन्म। तो आपणे शुं फोगट जन्म गुमाववा माटे आव्या छे? आपणे केम आव्या छे आ संसारमां? पशु पंखीनो नहीं अने मनुष्यनो ज अवतार केम मळ्यो एनो कोई दिवस आपणे विचार कर्यो छे? अने मनुष्यनो अवतार मळ्यो तो मळ्यो पण उच्च ज्ञातिमां तो तेनो तने आपणे आज आपणने मनुष्यनो जन्म आपनार। बाकी माना गर्भमां ज आपणने खलास करी दीधा होत तो अत्यारे अहीं तमे ना बैठा होत। तो ए प्रभुनो आपणे उपकार मानवो जोईए एने आपणे ओळखवो जोईए अने एने ओळखवा माटे सद्गुरुनी जरूर छे। गुरु तो आपणने जे ज्ञान आपे रसोई बनावता शीखवाडे ते गुरु ने सुधारी काम शीखवाडे ते गुरु। નિશાળમાં આપણને એકાડેકથી એન્જિનિયર બનાવે તે ગુરુ પણ આ બધા ગુરુમાં આપણું પેટ જે નિર્વાહ એનું જ્ઞાન આપે પણ આ મનુષ્ય જન્મ મળ્યો છે શા માટે મળ્યો છે અને આ દેહ જ परम तत्व ने पामवा माटे जो एक आपने ज्ञान आपे तो ये फक्त सद्गुरु छे। बाकी गुरु तो घणा छे
दत्तात्रेय 24 गुरु कर्या। गुरु तो जे आपने ज्ञान आपे गुरु छे, पण सदगुरु छे ए आपने पर तत्वनो परमात्मा अपना में कई वसेलो छे। अपना में परमात्मा जे आ कहीं आपने बोलिए छे ने ये एनी कृपा छे, नहीं तो राम कहो भाई राम। अने आ मनुष्यना जन्म पानीना परपोटा जेवो छे, कुंभ काचा घड़ा जेवो छे, काचनी पुतळी जेवो छे। तो तमे जेमा पांडाए कह्युं ने वीजळीना चमकारे मोती परोवी लो, ता एक वीजळीनो चमकारो छे। आ मनुष्यनो देह छे वीजळीनो चमकारो छे, अने आ चमकारो वीजळीनो चमकारो केटला टाइम रहे? तो एटला चमकारामां एटला टाइममां आपणे जे करवा माटे आव्या छे ते करी लेवानुं छे। आटली ज मारी विनंती छे, आग्रह छे, जे मानो ते। सदगुरु वाह वाह वाह। संत शिरोमणिना मुखारविंदमांथी निकळेलो एक एक शब्द अचावा पड़े, अने 365 દિવસ એમાંથી રોટલી દાળ ભાત શાક આપણે બનાવીને જે ભોજન કરીએ છીએ, પણ ભજનને સાચવવું કઈ રીતે? સંત ચરણને ધન્યવાદ છે કે જેવા એમના વિચારો આપણા જીવનને સુધારવા માટે, હે, એકવાર સૌથી પહેલો માનવને વિચાર આવે, પૂજ્યપાદ રામદેવજી મહારાજ દરેક સભામાં કહે છે કે સૌથી પહેલો વિચાર આવે, બસ તમને ને મને જો આ વિચાર આવી જાય કે આ વ્યવહારમાં ને વર્તનમાં આવી જાય, વિવેકમાં આવી જાય, ભારત વર્ષના ઋષિઓએ કહ્યું છે ને, એમાંય શ્રી અરવિંદે 1909 થી 5:50 ના દિવસ સુધી સૂર્યના એક કિરણને પોતાની બોડી ઉપર 109 કલાક જ્યારે 86 ટાઈમે ઉતાર્યો ત્યારે એમના શબ્દો છે, ટોટલ વિધાઉટ નો રિઝોલ્યુશન ધ સરેન્ડર, તમે તમારા શ્રી ગુરુના ચરણે સરેન્ડર થઈ જાઓ, સમર્પણ થઈ જાઓ, ભાવ વિભોર થઈ જાઓ, દાસત્ય ભક્તિનો સ્વીકાર કરી લ્યો, પાત્ર જોઈને ગુરુ બનાવજો, નાના કે અમારે ગુજરાતની બધી એસટીઓ એક જ સરખી, મારા બાપ બસ તો બધી સરખી હોય, બોર્ડ વાંચવો પડે, તમારે જવતું બચાવને નીકળે રાપર ક્યાં જઈને ભટકશો, એટલે જરાક બોર્ડ વાંચીને જ્યાં જ્યાં માથું નમાવા જેવું લાગે ત્યાં નમાવી દેજો, અને એકવાર શીશ દીધા પછી સંશય ને કરજો, આ ભવસાગર યાત્રા પાર ઉતરી જશે મારા બાપ। આપના સૌમાંથી એક બેને કોઈએ બોલવાનું આવશે, વારો 2 મિનિટ પણ આવવાનું છે, એક ભાઈઓમાંથી મનોમન તૈયાર રહેજો, નામી અનામી ઘણા બધા અહીંયા પ્રેમીઓ છો, બધાએ બોલી શકો એવા છો, અને કોઈ એક ભાઈઓમાંથી આ આખા 11 દિવસના પ્રસંગના ભાગરૂપે, અને કોઈ એક બેને બોલવાનું મનોમન તૈયાર રહેજો। અહીંયા પૂજ્યપાદ વડીલ ખરેખર કપડાં તો ભલે ધોળા પહેરે છે, પણ એ સંત છે, એક ભગત છે, દાસત્ય ભાવના છે, ગુરુ પ્રત્યેનો જે પ્રેમ છે, એવા વડીલ વરિષ્ઠ મહાદેવ ભગતને વિનંતી કરું કે સમયની સાથે આપના વિચારોને આમ સમસ રજૂ કરો, જેથી અમને બધાને ખબર પડે કાળા માથાના માનવીને કે ધોળા કપડામાં પણ શું સંતાયેલું છે, ભગવાનથી તો આમે ડરે, અમારા કલોલા સાહેબ કહે ને કે તમારાથી છેટા હારા, એ ભેગો ન બે, કારણ કે પકડી જાય તો, પણ એના ભેગું તો બેહાય, અને એમ કરતા કરતા માણા થવાય। પૂજ્યપાદ વડીલને વિનંતી કરું 10 મિનિટમાં આશીર્વચન આપે, આપના ચરણોમાં વંદન। આત્માઓ આત્માનંદ બધાને પણ નમસ્કાર કરી, સાષ્ટાંગ દંડવત કરી અને નમસ્કાર કરી, અને મને તો મારા દાબાનું તો 1-2 દિવસ જ અગાઉ તો આબુ જ નહોતું, એમાં અચાનક અમારે ભક્તોએ આગ્રહ કરી અને મને કીધા, હું ભેગો હતો, કીધું પ્રાઇવેટ રૂમ મળે અને વ્યવસ્થિત મળે તો હું 10 દિવસ રોકું, બીજું આમાં કંઈક આવવાનું મને કંઈ જોવામાં આવે, જોઉં જો વિશેષ જોઉં છું, પુંડકથી જોવામાં આવે, બોલો જે શું કહેવું, બધા કહે છે એક જ વાત કરે છે, કંઈ ખોટું નથી, ગણિત ગોળે સાબિત કરવા જાય તો કશું ખોટું નથી, પણ સમજવું જોઈએ તમે કે દોષીનું નામ આપણે સમજવું જોઈએ, સમય કિંમતી કહી દે છે, સમય કેટલો બધો કિંમતી છે તેમાં દોષ પણ સમજવા જોઈએ, હે, તો પુંડકથી દોષ આવે, વ્યાઘાત દોષ આવે,
અતિવ્યાપ્તિ થાય, અવ્યાપ્તિ થાય, અસંભવ થાય, અન્યુનાશે દોષ આવે, ચક્રિકા દોષ આવે, તો આ બધું પણ સમજવું જોઈએ. તો આમાં કહેવા જો મને કંઈ લાગતું જ નથી. લ્યો હે, અમે જે બધું કહી દીધું છે એ શેઠે શરૂઆતથી માંડવી અને ટોઈટની પણ વાત કહી દે હે. તો એટલે કે છે વિચારસાગરમાં પહેલો દો કીધો છે, જો સુખ નિત્ય પ્રકાશ વિભો નામ રૂપ આધા, મતિ ન લખે જે મતિ લખે સોમે શુદ્ધ અપા. એમ કે છે આ વિચારસાગર ગ્રંથ કાશીમાં મૂક્યો છે. આ ગ્રંથનું નામ શું છે? વિચારસાગર. આ બધા સપાય કે કેટલા કાશીમાં પાસ કર્યા જાવ જોઈએ. ભલે બધા ગ્રંથ લખ્યા બધા લાગે મફત આવે છે ગ્રંથ, એટલામાં આમ અસલ અક્ષર કાશીમ કેટલા મૂક્યા છે પૂછજો. તો આ વિચારસાગરને કાશીમાં પંડિતની સભામાં મૂક્યો. હા, એટલે કે ગ્રંથ તો સારું બનાવ્યું છે, પણ આવા વિદ્વાને સંસ્કૃત બનાવવું જોઈએ એમ કીધું એની અંદર. તો એ પહેલા દોહામાં શું કહે છે કે આત્મા સુખરૂપ છે, એનાથી નિત્ય છે પાછો. તો સુખરૂપ તો વિષય છે કે તો ક્યાં આતા હે બોલો જો. ટોળું હાલવામાં આત્મા સુખરૂપ છે અને વિષય સુખરૂપ છે તો ક્યાં હુઆ? અતિવ્યાપ્તિ દોષ આવે. શું આવે? અતિવ્યાપ્તિ થાય. હે, જે આટલામાં બેહો છો આમ લાંબા થઈને બેહો, હે, લક્ષ્ય છોડીને આમ જતા રહો, હે, લક્ષ્યમાં રહો અલક્ષ્યમાં જાઓ. આ બધું આપણામાં ઘટે છે. અતિવ્યાપ્તિ, અવ્યાપ્તિ, અસંભવ, આત્મા આત્માશ્રય દોષ, ઇન્દ્રિયાશ્રય દોષ, ચક્રિકા દોષ, હે, પછી પ્રાગલો, વિનિગમન, વિરા બધા આપણામાં ઘટે છે. આપણે આપણે ક્યાં જ કે અમે શું શીખે, અમારે હાસું કહેવા જોઈએ. એટલે હાસું કહો તમે તારે તમને ફૂલ ફળાવી, હે, નથી જોતા? હું તો ફૂલના ઢગલાને સ્વમાનથી કંટાળી જો બોલો. કરે કરવાવાળા કરે છે, હે, દેવાવાળા દે છે, હે, પણ આ સ્વમાન આ બધ, હે, ભલે હોવું જોઈએ ઠીક છે, હે, પણ સત્તા અસ્તું નથી રહેતું. તમે સાચું કરો, હે, તો સાચાઈને તમને પહેલાં ખબર પડવી જોઈએ સાચું શું, હે, સાચું પહેલાં સમજવા શીખો. હે, અતિવ્યાપ્તિ દોષ રહી હોવું જોઈએ, હે, અવ્યાપ્તિ દોષથી રહી હોવું જોઈએ. અસંભવ કહેવાય, અસંભવ શું કહેવાય કહો જોઈએ. હે, બધા વિચારસાગર ભણ્યા છો તો એ ખબર ન પડે. હે, વિચારસાગર ભણે મેં ભણાવેલા છે. અસંભવ દોષ શું કઈ ખબર નથી? જે લક્ષણ લક્ષ્યમાં વર્તે જ નહીં, જે લક્ષણ કીધું એ કે જે હે જે લક્ષણ લક્ષ્યમાં વર્તે એનો અસંભવ કહેવાય. હે, તો આ જાણવું જોઈએ. પુંડકથી જોઈ ચીનું નામ એ તમે માણા પૂછપુછ જ કરે છે. હે, બેનો દહ બેનો હારે બોલે એટલે પણ તમને ખબર જ પડતી નથી. હવે તમે સમજો શું કેવો સમય કિંમતી છે, હે, કેટલું ઓલું છે. હે, તો માણા કહે કે સમયની બી કિંમત તારે થાય, તમને તમારા બધી કિંમત ચારે થાય. એ કે તમારા જીવન તેમ સમજો તારે કે પુંડક દીધો ચીનું નામ કહેવાય. એક ને એક શબ્દ બે બોલ બોલો એટલે પુંડક દીધો આવી ગયો. બોલો, એક ને એક શબ્દ બે વખત બોલો એટલે પુંડક દીધો આવી ગયો. પછી વ્યાઘાત દો ચીનું નામ કહેવાય. બોલો કાંતાબેન, એનો હામરો પર દડુદા હેલા, બોલો નામ લઈને કહું છું, વ્યાઘાત દો ચીનું નામ. હા, મારા મોઢામાં જીભ નથી, આ વચનથી જ આનો ઘાત થઈ ગયો. મમ મુખે જીવ્યા નાસ્તી, આ વચનથી જ આ વચનનો ઘાત થઈ ગયો. એ ક્યાંય માન્ય ન થાય આનો તમને ખ્યાલ હોવો જોઈએ. ભલે પુંજદાન કરો પૈસા તો આવે છે, ભલે આવે કરે છે સારું, પુંજદાન કરવાનો પાર જ નથી. એક થોડુંક બહાર પાડીને ત્યાં તો દરડો પડે પૈસાનો, ઠીક છે, નોકરી બહુ પ્રશ્ન નથી. પણ મહત્વની વસ્તુ કે આ તારા જીવને ખબર પડે. હે, ત્યાં સુધી એટલા તેમાં કહે છે
કે જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, કે મતિ ન લખે જે મતિ લખે સૌમે શુદ્ધ અપાર, હે જેનો કોઈ દી પાર નહીં, હે દેશ પરિષેદ, કાળ પરિષેદ, વસ્તુ પરિષેદ એનાથી જે રહિત છે, પણ દેશ પરિષેદનું ખબર હોવી જોઈએ તમને, પછી કાળની માણા ખબર નથી પછી કાળ શું કહેવાય, અને પછી કાળની સામાન્ય ખબર પડે પછી વિશેષ તો કાળ પરિષેદની પછી ખબર પડે, અને વસ્તુ પરિષેદ આ ત્રણ પરિસ્થિતિ જે રહીત હોય આનું નામ અપાર કહેવાય, અથવા સજાતીય વિજાતીય સ્વગત ભેદ શૂન્યત્વમ અખંડત્વમ, ત્રિભેદ પરિષેદ શૂન્યત્વમ અખંડત્વમ. હે તો આવું જ્યારે આ તમને બધું જ્ઞાન થાય એટલે મહાપુરુષો શું કહેશે, હે છુપતા કભી ભી હે નહીં સબસે પ્રથમ હી બાસતા સબકો ઉજાલા દેહરા રવિચંદ્ર આદિ પ્રકાશતા સબસે પરમ પ્રત્યક્ષ હૈ હરદમ દિખાઈ દે રહા તો બિન દેખા આજ તક આશ્ચર્ય કૈસા હે મહા. કદી છુપાતો નથી આ એમ કે, જો છુપાણો હોય તો આદર્શથી આ બધું આવી જ ન હોય. હે એ તમે ભારો સતારે બસું લઈને આવ્યા, સીને લઈને દેખાય છે કમી નથી, બહાર આમ જાય ડાક્ટર ભારે કે ભારે મણી નાખે છે એમ. મહેસાણામાં એક મારો ભગત ખાસ વિચાર થાય, મારું નામ આપીને વિચાર થાય લાવીને 300 રૂપિયાનો ખર્ચ કરીને લાવેલો પુસ્તક, અને 5-10 વાર પહેલાંની વાત, મહેસાણામાં મોટા ડાયરેક્ટર હતા. મને કહે ચમસા તબિયત સારી છે ને, પાસે કે મેં મણી મુકાયો કે કેટલાનો, કે 20,000 નો મણી, બોલો એ વખતે અત્યારે વધ્યું છે. હે તો જો હે આ સ્વસંદ ન કહેવાય, સમજો, હે હે આ છુપી ગયું કહેવાય, અને આ શું કહેશે મહાન પુરુષ, હે છુપતા કભી ભી હે નહીં સબસે પ્રથમ હી બાસતા સબકો ઉજાલા દે રહા રવિચંદ્ર આદિ પ્રકાશતા સબસે પરમ પ્રત્યક્ષ હે હરદમ દિખાઈ દે રહા તો બિન દેખા આજ તક આશ્ચર્ય કૈસા હે મહા. આ કેવું આશ્ચર્ય છે સતે, આજ જ ભાઈરોને અમને કંઈ સમજાતું નથી, લે યાદ તમે સમજાવતું એવું કુને જાણ્યું, હે હે તો રખડ રખડ ને રખડ હળિયું કાઢે હાથ ન આવે નાવે તીરથ ભરવાથી મન મોદક થી ભૂખ ન ભાંગે ભાંજે ભોજન કરવાથી કરપદ ની કારી નવ ચાલે ચાલે નહીં ચતુરાય જરી મુક્ત થવાની મરજી હોય તો જીવત જા જગ માય મરી. હે આ સાંભળવું કથન કરવું શ્રવણ કરવું, હે આ ટોરા ભેગા ગા શીખશે, હે હે પણ આ શું છે, તત્વ નથી, આ સાધન છે, સાધન છે હા, હે પણ સાચ્ય સમજવું. ઘણા માણસ સાધનમાં દોડા જ કરે છે, પંતને પૂર્વનો દોડાવે છે તો શું માટે તરત આવણી જાણવું જોઈએ, તને ન ખબર તો પૂછવું જોઈએ, તને પૂછતો એના શરણે થઈ જા, તને પૂછતો કે આ જીવ મરે ક્યાં જાય છે, અને તને ન ખબર પડે તો જે પૂછતો એના શરણે થઈ જાવું જોઈએ. હે કે ભાઈ મને ખબર નથી, હે આ જીવ મરે એટલે જ્યાં જાય છે ત્યાં તમારે જવું છે, હે તો તમને ખબર ન હોય તો જે પૂછતો એના શરણે થવું જોઈએ. શબ્દ જાર થી શાંતિ ન આવે વેદ પુરાણો વાંચે થી હાર મન યાથી હાથ ન આવે નાવે નાચે ગાયા થી વાક્ય પટુતા બહુ જ વાપરે અન્વય ને પદ છેદ કરી મુક્ત થવાની મરજી હોય તો જીવત જા જગ માય મરી. મુક્તિ કાય બધા ધોળા હે એમ, હા હે સુખ જોઈએ છે એટલા બધા આવ્યા હે, આ જે ઘણા માણા ભેગા થયા, અરે 20 લાખ માણા ભેગા થયા, લે ભાઈ કોઈ આવો એમ કહેતું નહીં તો જાય, તેમ જો તો ખરા ડોટ ને કે ના ખરે જાઓ, પણ તમને માણા આવો એમ તો કેવો, શું કામ તું આવ્યો, આવું કહેતો એ જ આવવું જોઈએ. હે તમે આવો એમ કહો કે હેલું જવું હું દોડ્યું જાય એટલે તમે એક નક્કી થઈ જાઓ, તમને ખબર નથી પડતી
હવું જાય એટલે જવું, શું કામ જવું, શીના માટે જવાનું છે? આવો કિંમતી સમય, આવા પૈસા પણ મોંઘા હે, તો તમે જીવન પણ બહુ મોંઘું હે, તો હે તમે કઈ ખબર ન પડે. હવું જ્યાં તારે જ્યાં છે, હવું જ્યાં તારે જ્યાં હે, એટલે તમે તમારો માણસ જ નથી આવ્યો હજુ. બોલો હે નથી, કેટલા કેવું માતમાં હો કે છે, હે મને તો સાંભળવી જ થાય છે. બોલો કહું તો થતું જ નથી એમ, હે તો પણ કહેવાય હે, સદા જો વસ્તુથી વંચિત છે. હા એટલે આ જેટલું બહુ અરણ્યમ શબ્દ જાલમ ભયમાં અતિવ્યાપ્તિ અવ્યાપ્તિ હવે સમજો, ક્યારે આ તમને સમજાય ત્યાં સુધી દ્રઢ ન થાય એમ. હા એટલે કહે છે મુક્ત થવાની મરજી છે પણ વિમુખને સંગે વસવું, બંને વાત બને નહીં કદીએ લોટ પાખવો ને વસવું, રાગી ને મન રંગ ન લાગે અસલ ખોટ છે એ જ ખરી, મુક્ત થવાની મરજી હોય તો જીવત જા જગમાય મરી, પ્રવચનોથી પરી બ્રહ્મમાં કદીએ પણ પહોંચાય નહીં. શું કહેવા માંગ્યા બોલો? પ્રવચનોથી કહે છે પ્રવચનોથી પરી બ્રહ્મમાં કદીએ પણ પહોંચાય નહીં, ભોજન ભોજન મુક્તિ બોલો એથી પેટ ભરાય નહીં, અન જળને અગ્નિ વિના એ પ્રાણી પાક બનાવે કેમ કરી, મુક્ત થવાની મરજી હોય તો જીવત જા જગમાય મરી. તો આ જીવતા મરી જાય છે એમ સમજો, શું આ જીવતા મરી જાય છે. સારું મરવું તો બીક લાગે ને ક્યાં. હા હે અમારે એક બેન છે ખાસ ભગત, એટલે વરસાદ ગરગડતો હતો, ટાઈમ થઈ ગયો છે, અને મને હારી બીક લાગી હે, અને બેન એકલા રહે છે, એ ભાઈ મને બીક ન લાગી. હા અને મેં બેન તમે જ્ઞાની, શું જ્ઞાની કહેવાય હે, તો લે એમાં મેં જ્ઞાની છે, મેં તમને જ્ઞાનીમાં અવરું શું કીધું હે. અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિત દાન દમચ્ચ યજ્ઞચ્ચ સ્વાધ્યાય તપ આર્જવમ. અભય કહે છે ભગવાન, એને અભય પણ આવી જાય, જ્યાં સુધી તમને કોઈનો પણ ભય છે, કોઈ પ્રવૃત્તિથી તમે અંજી જાઓ છો અથવા કોઈ પ્રભાવથી તમે અંજી જાઓ છો, ત્યાં સુધી તમે સત્ય જાણ્યું નથી એમ. અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિત દાન દમચ્ચ યજ્ઞચ્ચ સ્વાધ્યાય તપ આર્જવમ. અહિંસા સત્ય અક્રોધ ત્યાગ શાંતિ અપેશુણમ દયા ભૂતે અલુર્ધ માર્દું હરિય ચાપલમ તેજ ક્ષમા ધતિ સોચ અદ્રોણાતિ માન્યતા ભવંતિ સંતમ દેવી મભિજાતસ્ય ભારત. હરિયો સદગુરુ દેવ કી જય. પણ ન ગડાય, 11-11 દિવસનો આપણે વિધવિધ જે રસપાન કર્યું છે એનો હવે સાર આવશે. સર્વે સંતોના ચરણોમાં વિનંતી સ આપ સૌ આપના મુખારવિંદથી કાંઈ ને કાંઈ આશીર્વચન આપી શકો તેમ છો, છતાંય સમયની મર્યાદા સૌને વિનંતી સાથે આપની દૃષ્ટિથી અમ સૌ પર જે કૃપા દ્રષ્ટિ ઉતરી છે એમાં આપ અમના અમારા આશીર્વાદ માનજો, અને બધા જ સંતો આપને દિવ્ય દ્રષ્ટિથી આશીર્વાદ આપી રહ્યા છે એવું પાત્ર બનીને તમારા જીવનમાં ઉતારજો. અતુલિત બલધામા શ્રી હનુમાનજી મહારાજ એક જગ્યાએ કહે છે કે હે માનવ જગત, આખા વિશ્વનું બળ મારા ધામમાં રહી શકે. અતુલિત બલધામા, ધામ એટલે ગામ, ગોડાઉન રાખવાની વ્યવસ્થા. અતુલિત બલધામા, હે માનવ સમાજના અગ્રગણીઓ, હે દાતાઓ, હે સમાજના કાર્યકર્તાઓ, અલગ અલગ પદ પ્રતિષ્ઠિત વ્યક્તિઓને મારી વિનંતી છે કે તમે એવા જ અતુલિત બલ ધામા છો, પણ ક્યાંય અહંકાર ના આવી જાય, ક્યાંય જીવનમાં કોઈને નુકસાન કરવાનો વિચાર ના આવી જાય, કારણ કે તમે જો આવા સંઘમાં રહેશો તો અતુલિત બલ ધામ પ્રાપ્ત તો કરશો, પણ સમસ્ત માનવ જગતને તમારી પ્રેરણા આ જગતને જીવન આપવા માટે બીજાના પરોપકાર માટે વૈષ્ણવ જનતો તેને રે કહીએ પીડ પરાઈ માટે આ જે માંડવા બંધાયા છે ને એ અન્યની પીડા માટે બંધાયા છે. પોતે તો કંઈક ને કંઈક પ્રાપ્ત કરી ચૂક્યા હોય ત્યારે તો એટલે પહોંચ્યા હોય, બાપ એમને અહીંયા સુધી નથી પહોંચાતો. દિવ્ય આત્માઓ જગતને જગાડે, ઋષિ આત્માઓ
નહીતર ભટક્યા હુવા આત્માઓ જંગલમાં બોરડીને બાવળ ગઈકાલે કહ્યું વાવા ન પડે એમ. મનુષ્ય જન્મ તો લે, પ્રકૃતિનો નિયમ છે, નાનો મોટો પરિશ્રમ કરે, દીકરો ને દીકરી પરણે એટલે બાળક જન્મે. બાળકની ઉત્પત્તિ સુધારજો બાપ, મને 12 વર્ષથી હું ઉત્પત્તિ ઉપર PhD કરું છું. બાળકના જન્મ પહેલા માતા પિતાએ ક્યાં ક્યાં ધ્યાન રાખવું, આ માંડવો બાંધવા પહેલા ક્યાં ક્યાં ધ્યાન રાખ્યું, માંડવો વચ્ચે ચોરસ, બાજુમાં ત્રાસો, વ્યાસપીઠ આવી, હે સિંહાસન આવું, કેટલું ધ્યાન રાખવું પડે, ભોજન વ્યવસ્થા આવી, સંતોના ઉતારાની વ્યવસ્થા આવી, આવનારા મહેમાનોની વ્યવસ્થા આવી, આ નાસ્તો, આ ફલ ફલાદી, કેટલું ધ્યાન રાખવું પડે, વિચાર કરો તો જીવનમાં તમારી સંપત્તિને સાચવનારી સંતતિને કેવી રીતે જન્મ આપીએ, ગર્ભધારણમાં કેવી રીતે ઉછેર કરીએ, અને ઉછેર કર્યા પછી એ બાળકને કેવા વિચારો આપીએ અને અપાવીએ. આવા કેન્દ્ર સ્થાનમાં જો તમારી સંતતિ નહીં જાય તો હે માવતરો, તમારી નજર સામે તમારી સંતતિ તમારી સંપત્તિને નુકસાન કરતી જોવાનો વારો આવશે, ત્યારે તમારા આંખમાં રોવા સિવાય કોઈ જગ્યા નહીં હોય. આજ તો કરુણાના ઉભરાથી ભીની આંખ કરી લેજો, બેઠેલા પાત્રને શુદ્ધ બનાવી લેજો. અહીંયાથી હમણાં અમૃત રસ આપવામાં આવશે. હવે દેવી આત્માઓને જ મારે વિનંતી કરવી છે કે અમ સૌને રસ પાય. હું તો બોલું તો બોલી શકું, મને આવડે છે નાનું મોટું, પણ મારી તો મર્યાદા છે, કારણ કે હું સંચાલક છું, આજે સાધુ નથી. એક સાધુના વેશમાં સંચાલનની મારી જવાબદારી છે. આ તો માતાજી કહ્યું કે 2 શબ્દ બોલજો બાપા, એટલે હું બોલ્યો, બાકી મારે ન બોલવું જોઈએ, કારણ કે સંચાલક છું, વ્યવસ્થાપક છું, દાસત્ય ભક્તિ છે, દાસ બનવાનો આજ મારો મોકો છે અને દાસ જ રહેવા. શ્રી હનુમાનજી કહ્યું સૂક્ષ્મ રૂપ ધરી, જ્યાં જ્યાં જરૂર પડે ને તે શ્રી હનુમાનજી નાના થતા હતા. આ બધા જ ખુરશી પર માતાઓ નીચે જે કોઈ બેઠા છો ને, તમે કેવા નાના થયા છો. મેં જોયું ગઈકાલ સાંજે આટલા મોટા ભામાસાઓ, આટલું મોટું દાનનો પ્રવાહ અવિરત વહેવડાવતા હતા અને વહેવડાવ્યો છે આજ સુધી. ભાંગી પડેલા ભચાઉમાં ઊભું કરનારા તમે બધા સાથે મળીને, પણ તમે ક્યાં કોક બેઠું હતું, ક્યાં કોઈ બેઠું હતું, હે. પણ મેં એમ કહ્યું હતું કે ભાઈઓ, મેંથી 2 શબ્દ આખા 11 દિવસનો સાર આપવા માટે અને કોઈ બેન માટે જો આવી જાઓ તો ભાઈઓ, મેંથી મારી વિનંતી છે, ભલે 2 જ મિનિટ બોલજો, અરે ન આવડે તો જય બોલજો, અને નહીતર માતુશ્રીના ચરણોમાં વિનંતી સાથે આશીર્વચન સાથે સાથે માતુશ્રી જેમ કહે એમ આપણે બધા કરીએ તો માણા બનીએ. કારણ કે મા સંસ્કાર આપે, આ પુરુષને સંસ્કાર આપવા વિજયરત્ન સુંદરજી મહારાજ જૈન સંપ્રદાયના બહુ શ્રેષ્ઠ 225 પુસ્તક લખ્યા છે. એ મહાત્માના સાથે મારે જ્યારે નમ્રભાવથી મળવાનું થયું ત્યારે એમને એમ કહ્યું હતું કે પુરુષ પથ્થર કે સમાન, માત પાણી કે સમાન. અત્યારે હું વર્ણન નથી કરતો, મનોમન ચિંતન કરજો કે પુરુષને એ મહાત્માએ, એ મહાપુરુષે પથ્થર કહ્યો છે. બાપ માનવ શરીરના નિર્માણ કરતા પિતાને પથ્થર કહ્યો, માતાને પાણી કહી. આજ મારે પાણી બધાના ઘરે પહોંચાડનારી આ મારી માં મંગલ વિચારો આપશે તો દેવી આત્માના ચરણોમાં વિનંતી કરીએ અમ સૌને આશીર્વચન આપે, આશીર્વાદ. પણ પરીક્ષિતને કંઈક બોલવા તો દેવું જોઈએ ને કે એને ગ્રહણ શું કર્યું. એટલા માટે અહીંયા જે બહેનોને પોતાનો પ્રતિભાવ, પહેલાં તો આદલ સરથી અમારા ગુરુ પરિવાર આખો 2 બસો અને ઘણી બધી જીપો લઈને આવ્યા છે, જે અમારી ગુરુ ગાદી છે. ગુરુ પરંપરામાં પૂજ્ય કૃષ્ણાનંદ બાપુ, આપને એ નવાઈ લાગશે કે એક ગામ એટલે વિદ્યાપીઠ કહેવાય. એક ગામમાં, એક ગામે કેટલા સંતો ભેટ આપ્યા, એ જનેતાઓને ધન્યવાદ. કારણ પૂજ્ય કૃષ્ણાનંદ બાપુ તો આદલ સરના શરીરમાં નાડોદરા રાજપૂત કુમારી, અને એમના ગુરુ પણ મહેશ્વરાનંદ બાપુ, જે અત્યારે આપણે 2 મહાનુભાવોના 2 ગુરુજનોના આપણે પૂજન કર્યું, તો એ પણ આદલસર ગામના. અમારે લક્ષ્યાનંદ બાપુ નથી આવ્યા આજે, કારણ કે મસ્તી મારીએ 15 દિવસમાં આવીને રહી ગયા, તો એમને સભા ઓછી ગમે, એકાંતમાં હોય. એને એ પણ આદલસર ગામના, હમણાં માધુ ભગત બોલતા હતા અત્યારે, એ પણ આદલસર ગામના, કે જેને ગામડે ગામડે જઈને સંસ્કૃતિને ભણાવવાનું કામ, ભણાવવા પ્રક્રિયા અલગ વસ્તુ છે, સભા અલગ વસ્તુ છે. તેથી પ્રક્રિયા ગ્રંથ જે ભણાવે છે, અને એમાંય આ લલિતા, જે હું એને કહું છું 5 મિનિટ ઊભા થાય, બીજા કોઈને પણ પ્રતિભાવ આપણામાંથી ગમે એટલા આટલા બેઠા, એમાંથી બહેનોને ઈચ્છા હોય, પહેલાં બહેનો બધાને 2-4 મિનિટ આપવામાં આવશે, અને ભાઈઓ ત્યાર પછી બાપુની 1 કલાક સાંભળવાના છે આપણે. એટલે 12 વાગે આપણી સભા પૂરી થશે, છેલ્લે અધ્યક્ષ હોય, ત્યાં સુધીમાં આપણે ભક્તો બધા આવી જાય,
પછી છેલ્લે આભાર વિધિ થશે અને તમામ ચોબારીથી તેમજ બધા ભક્તો એમને બધાને ફૂલોની આપણે વૃષ્ટિ કરી અને આશીર્વાદ આપવાના છે. ગુરુજનોને હારે વંદન કરવાના છે. એ બધો કાર્યક્રમ છેલ્લે થશે. તો અત્યારે લલિતા ઊભી થાય અને ત્યાર પછી આપણા તરુબેન, જે પહેલેથી જ પહેલી તારીખથી હેમુ સાહેબને એ બંને આવી ગયા છે, શિક્ષિકા છે, અને એ પણ પોતાનો પ્રતિભાવ રજૂ કરવાના છે. બાપુ, અમારા આદર્શના કૃષ્ણાનંદ બાપુ એટલે મારા ગુરુજી અને આત્માનંદ બાપુ, તો અમે બે ગુરુ બેનો જ છીએ. એમને સંન્યાસ આપ્યો એના પહેલાથી અમે બે પરિચયમાં હતા. અને સચ્ચિદાનંદ બાપુ તો મને એમ જ લાગે કે મારા બાપા છે. મને એમ થતું નથી કે મારા આ સંન્યાસ રૂપમાં હોય કે ગમે તે ગમે તેવો પ્રોબ્લેમ હોય કે ગમે ત્યારે પ્રસંગ હોય, જો કે કોઈ પણ સંજોગ હોય, તોય મને એમ થાય કે હું ઘરે હોઉં તોય મારા ઓલા રૂપમાં તો હું અહીંયા જ હોઉં, કે શરીર ભલે આદર્શમાં હોય પણ મન તો મારું અહીંયા જ હોય. એની રીતે આથી અમે હું નાની હતી ત્યારે તો ફૂલ અમારા ગામડામાં મળે નહીં. કૃષ્ણાનંદ બાપુને હું નમસ્કાર કરવા જતી હાવ એટલે હાવ નાની ફ્રોક પહેરીને જતી. તારે બાપુ મને ફૂલહાર પહેરાવે એટલે મને એમ થાય કે આ ફૂલની સુગંધ જેવી પસરે છે એવી જો આખી દુનિયામાં અમારા ગુરુનું જો નામ રોશન થાય અને ફૂલની સુગંધ પસરે એમી પસરે તો કેટલું મોટું ધન્ય કહેવાય. પણ એના જ રૂપમાં જોવી તો આપણે અત્યારે એનું દર્શન અત્યારે આપણે પ્રત્યક્ષ નિહાળી રહ્યા છીએ. ત્યારે હવે વધુ નહીં બોલતા, ટૂટા ફૂટી ભાષામાં મેં જે કંઈ ભાઈ કીધું એમાં કંઈક શક્તિ હોય તો ક્ષમા કરજો. આનંદ આપનાર એવા સચ્ચિદાનંદ બાપુ, એમ જ અહીંયા જે બધા સંત મહંતો અને દેવીઓ બેઠા છે, સાગરની અંદરથી ગાગર તો ભરી શકશું આપણે, પણ આ બધા સંત મહંતો બેઠા છે એ તો ગાગર લઈને બેઠા છે, એની અંદર સાગર સમાવીને બેઠા છે. સાગરમાં ગાગરમાં સાગર સમાવવો બહુ કઠિન છે, કારણ કે એમને ઘણું ઘણું સહન કરવું પડે છે. અહીંયા જે મંચ ઉપર બેઠેલાઓ છે, એમને જે માતાજીઓ છે, એમને એમના પોતાના રક્ષણ માટે, પોતાની જાત માટે પણ ખૂબ જ એને સહન કરવું પડે છે. એને ઘણા ઘણા આક્ષેપો આવે છે, ઘણા ઘણા એને વિટંબણાઓ આવે છે, એકલા બધે જવું પડે છે. ત્યારે આપણે તો બધું જ લઈ અને બેઠા છીએ, તો હું તમને બધાને આ લોકોને તો બધું પામીને બેઠા છે, આ બધા માણસોને જે માતા તુલ્ય છે, પિતા તુલ્ય છે, એમને પૂછું છું કે તમે કોઈએ માં અથવા તો કોઈએ દેવના દર્શન કર્યા છે? તો તમે કહેશો ના. તો શું કામ નથી કર્યા કે તમે ગુરુ ધારશો તો એ ગુરુ તમને અહીંયા પહોંચાડશે ભગવાન પાસે, સીધું ભગવાન પાસે હળી કાઢીને પહોંચશું મંદિરોમાં, તો તમને દર્શન નહીં થાય, ખાલી મૂર્તિના દર્શન થશે. પણ મૂર્તિના જે દર્શન થાય છે એ ખાલી આપણને બહારથી આનંદ આપે છે, અંદરનો આનંદ છે એ આનંદ કોણ જગાવે છે? ગુરુ જગાવે છે, સીધે સીધા ભગવાન નહીં જગાડે. ગુરુ ગોવિંદોનો ખડે હે કિસકો લાગુ પાય, પ્રથમ બલિહારી ગુરુદેવ કી જીસકો ગોવિંદ દિખલાય. એટલે તમે બધા જ પહેલાં કોઈએ ગુરુ નો ધારણ કર્યા હોય તો ગુરુ ધારણ કરજો. અને જેમ અહીંયા મંચ ઉપર કહેવાય ગયું કે ગુરુ એક નથી, ગુરુ અનેક કરે છે, એમ મેં ખુદે પણ ગુરુ અનેક કરી લીધા છે. મારા ગુરુ જેમ જેમ દેવ થતા ગયા, ગોરાણી જેમ જેમ દેવ થતા ગયા, એમ એમ મને એક પછી એક પછી એક ગુરુ મળતા જ જાય છે. એમ કોઈ પૂછશો કે તમે જોયા છે, તો હું આજે મારી અનુભૂતિ કહું છું કે 25 વર્ષ પહેલાં માં આત્માનંદ બાપુને મેં જોયેલા નથી, જાણેલા નથી, ક્યાં બિરાજે છે એ જોયા નથી. મારા ઘરવાળા છે એ જતા, હું કહું મને લઈ જાઉં ને, ત્યારે એ એમ કહેતા કે બગીમાં અહીંયા કાંઈ વ્યવસ્થા નથી, કાંઈ નથી, હું એકવાર જઈ આવું પછી તને લઈ જઈશ. તો અહીંયાનું જે દ્રશ્ય છે,
જે કાંઈ એની વ્યવસ્થા, જે એનું ઘર હતું, તૂટું ફૂટું મકાન હતું, અને એ કેવી રીતના શું પહેરેલું હતું એના દર્શન મેં કર્યા છે. એના અહીંયા રીએ મારા ઘરે મેં એના દર્શન કરી લીધા છે, મારી પહેલી અનુભૂતિ છે. આટલા બધાની વચ્ચે હું મારો ભેદ ખોલવા નથી માગતી, પણ હવે બીજી અનુભૂતિ કહીશ. એક વખત એ જ્યારે નોરતા ચાલતા હતા ત્યારે નોરતાની અંદર પણ માતાજી રાસ ગરબા લેવા જતા હતા ત્યારે માં જગદંબાનું રૂપ મેં એનામાં મારા ઘરે જોયું છે. બીજું કે બે દિવસ પછી એ જ્યારે નોરતાની અંદર કૃષ્ણના ગીતમાં નાચતા હતા ત્યારે મેં મારા ઘરે એનું કૃષ્ણનું રૂપ જોયું છે. તો હું એટલું અભિમાન નથી કરતી, પણ તમને બધાને દેખાશે, જેનામાં જે શક્તિ હશે, જેને માનતા હશો એ બધાના હું તમને કહું છું કે તમને બધાને દર્શન થશે થશે ને થશે. પણ ક્યારે થશે? જ્યારે તમે તમારા આત્માની અંદરથી એને જગાડશો ત્યારે તમને દર્શન થશે થશે થશે. અસ્તુ જય માતા. બીજો દિવસ થયો, પહેલે દિવસ સાહેબ આવી ગયા હેમુ સાહેબ, અને પછી મારે જરૂર હતી, હજી તો કોઈ ભક્તો આવ્યા નહોતા, તો મેં એમની ઘરે મહેમાન આવેલા હતા, આરતી રોકાવાના હતા, દેરની ઘરે મૂકીને મેં કીધું જરૂર એટલું કીધું, તો રાતોરાત ગાડી લઈને પહોંચી આવી આ અનન્ય ભક્તિ. અને એની એવી કરુણા છે કે રોજ એક વખત જ્યાં મને પણ રણાવી દે. એટલે એ જે શરણાગતિ ભાવ છે, પકડી પકડીને લઈ જાય કે પેલા ખાઈ લો ગાઈ લો, એ જેટલું ધ્યાન રાખે છે, ખરેખર એ ધન્ય છે એની ભક્તિને. હવે કોઈ પણ બહેનોને પ્રતિભાવ આપવો હોય તો એ બોલી શકે, પછી ભાઈઓને આપે, ભાઈઓમાંથી તૈયાર રહે. મંજુબેન આવે છે. સંતો ભક્તો કી જય માતાજી, શ્રવણ કાવડિયા ધામ કી જય, અમરનાથ મહાદેવ કી જય. બાપુ આટલા સંતો બેઠા હોય ને અમારા જેવાને ઊભું થવું હોય, એટલે પેલા ઊભી થઈ ત્યારે થોડા પગ ઢીલા હતા, પણ બાપુ પાસે આવી ત્યારે ખબર નહીં શું કરંટ લાગી ગયો, થોડોક ટાઈટ થઈ ગયા પગ. એટલે અમારે શું કે માતાજીનો ને અમારો ઘણો જૂનો પરિચય છે. નીલાબેન પણ આપણે આવ્યા નથી એટલે મને થોડું દુઃખ તો થયું, પણ પછી સમાચાર સાંભળ્યા એટલે આનંદ પણ થઈ ગયો કે ના ભલે બરોબર છે નીલાબેન. ગુરુજીની જ્યારે વાત આવે ત્યારે બાપુ મેં પણ ગુરુ કરેલા છે, અને પ્રત્યક્ષ દાખલો હમણાં 8 દિવસ પહેલાનો જ એક દાખલો છે. આમ ઊભી જાઉં જરા, તમે માતાજી સામે જાઉં ને તો જા ગમે પાવર મળે એમ પાવર. એટલે બાપુ એવું છે કે 8 દિવસ પહેલાનો પ્રત્યક્ષ દાખલો છે. મેં ગુરુજીનો સંદેશો દેવા, હું મારું કામ આજ છે, હું સાવ ફ્રી છું, નિવૃત્ત છું, ચારોય બધી જાત્રા કરી લીધી છે, એટલે મારે શું છે કે સાવ ફ્રી એટલે મારે કોઈને કોઈ કાંઈ કામ સોંપે તો ગુરુજીનો સંદેશો લઈ અને હું એક જગ્યાએથી બીજી જગ્યાએ મારા ગુરુ ભક્તોને આપવા માટે પત્રિકા આપવા જતી હતી. રસ્તામાં મને હોન્ડા ઉપર 3 ભાઈ મળ્યા, અને એક ભાઈ એમ કીધું કે હું છોપી પોલીસ છું, 2 ભાઈ સામે લાલ હોન્ડા લઈ, આ વીડિયાવાળા ભાઈમાં નહીં આવો, એટલે 2 ભાઈ એમ કીધું કે હું ત્યાં હોન્ડા લઈને ત્યાં ઊભો છું, તમે આ 2 બાને બોલાવો એમ. એટલે એક ભાઈ મને બાપુ એમ કીધું કે બા જરાક અહીંયા નજીક આવો તો, એટલે મેં એમ કીધું કે ભાઈ કઈ મારો સત્સંગ રાખવો છે, કારણ કે મને સત્સંગ માટે બધા બોલાવવા આવે. તો હું કીધું કે જય માતાજી ભાઈ. એ કે બેન અમે પોલીસવાળા છીએ. અરે મેં કહું તમે પોલીસવાળા આવા સાદા ડ્રેસમાં? એ કે છુપી પોલીસ છીએ અને તમારું રક્ષણ કરવા માટે અહીંયા આવ્યા છીએ એમ. એટલે મેં કીધું કે ભાઈ અમારું રક્ષણ તો અમે પોતે કરી લઈએ છીએ, એવા છીએ અમે. તો એને કીધું કે ના બેન, કે તમે અત્યારે સોનાની બંગડી પહેરી છે તો આ તો ખોટી છે. મેં કીધું કે હા ભાઈ મેં સોનાની પહેરી છે. તો બીજા ભાઈ એમ કીધું, એ કે તમે એમ કરો કે બા આ બંગડી તમારી ઉતારી અને તમને એક આપું કાગળ, એની અંદર તમે વીટી લ્યો. એટલે મેં કીધું કે પેલા મને અંદરથી એમ થયું કે આમ કેમ કે છે, એ કે નહીતર તમને પોલીસ સ્ટેશનમાં જવું પડશે અને 500 રૂપિયા દંડ પણ આપવા પડશે. એટલે મને એમ થઈ ગયું કે આવું તો કોઈ દિવસ આટલા 64 વર્ષની ઉંમરમાં મેં નથી સાંભળ્યું, છતાં ભલે જોઈએ શું થાય છે. એટલે મેં તરત જ બંગડી ઉતારી આપી બાપુ, અને એના કાગળ મને એમને આપ્યો, એટલે મેં કાગળમાં વીટી લીધી બંગડી. વીટીને એ ભાઈ કીધું કે લાવો માજી, કે તમે મોટી ઉંમરના છો, તમારાથી પડી જશે, એટલે તમે કાગળમાં બંગડી વીટી આપો એટલે હું તમારી થેલીમાં મૂકી દઉં. મારી થેલીની અંદર મારા ગુરુજીના સંદેશા લેવા માટેની પત્રિકાઓ હતી, બીજા ગુરુ ભક્તોને આપવા માટે હું જતી હતી.
તો થેલીની અંદર મારો એકદમ હાથ વજન વાળો થઈ ગયો ઈ થેલીમાં, અને અંદરથી એવો અવાજ આવે કે બેટા તું આ થેલીમાં બંગડી ન મૂક, તારી બંગડી જતી રહેશે. ગુરુજીના અંદરથી પત્રિકા હતી એની અંદરથી એકદમ મારો હાથ વજન વાળો થઈ ગયો. એટલે મેં તરત જ વિચાર કરી લીધો, મેં કીધું થેલીમાં ન મુકાય ભાઈ. અરે એ કે માજી અમે પોલીસ વાળા છીએ, તમે ખબર નથી અમે રક્ષણ કરીએ છીએ. મેં કીધું ભલે ભાઈ તમે પોલીસ વાળા છો પણ હું થેલીમાં નહીં મૂકું. એ સમજી ગયા કે આ કાંઈક માજી ચમત્કારી લાગે છે. હું તો કાંઈ ચમત્કારી નહોતી પણ મારા ગુરુજીના અંદર સંદેશાનો હતો. એટલે પછી મેં બંગડી અહીંયા મૂકી દીધી, અહીંયા મૂકી દીધી. એટલે બે મિનિટ થઈ એટલે એક ભાઈ બીજા છોકરો આ ભાઈ બેઠો છે ને પેટી વગાડે છે એવો એક છોકરો વટાણો, ઈ કે બાબા અહીંયા આવતો ભાઈ, ઈ કે તે સોનાની ચેન પહેરી છે કે? હા. ઈ કે લાવી કે તાર કાગળમાં વીટી રહી કે તે પેપર નથી વાંચતો તું? અત્યાર બાદ ચોરીઓ કેટલી થાય છે? એટલે મને જરાક બાપુ વિશ્વાસ આવી ગયો, પણ મેં બંગડી ન મૂકી એની અંદર. થોડીક વાર રહીને અડધો કલાક રહીને હું મારા ઘરે ગઈ ને એટલે મને સમાચાર મળ્યા કે બેન તમારા ગુરુજીએ તમને તો બચાવી પણ સામે ઘરેથી ચાર બંગડી લોહાણાની બેનની ઉતારી ગયા. આ ગુરુજીનો ચમત્કાર બાપુ. એટલે ગુરુ દુનિયામાં કરવા બહુ જરૂરી છે એકદમ, કારણ કે જો ગુરુ કરે હશે તો છેલ્લી ઘડીએ પણ આપણે ગુરુજી જ આપણે અંત ભગવાન સુધી લઈ જશે. એટલે આપણે તો જો મને ક્યારે આવડતું નથી પણ આવા બાપુ બધા બેઠા હોય એટલે જરાક આનંદ આવે. એટલે તરત મને એમ કે માતાજી મને નહીં બોલાવે તો હું જઈ બે શબ્દ કહી આવી. જે કહેવાનો ભાવ એનો એ હતો કે આપણને જો ગુરુ જીવનમાં મળી જશે અને આપણી અંદરથી ભક્તિ ચાલુ હશે તો આપણે ક્યાંય અંધશ્રદ્ધામાં નહીં ફસાઈએ, અને કોઈ આપણને છેતરવાવાળા આવશે તો આપણે છેતરાશું પણ નહીં, કારણ કે સ્ત્રી સ્વભાવ ઘોડો છે એટલે ગમે ત્યાં છેતરાઈ પણ જાય અને એમાંથી પણ તમે બચી શકશો. માટે ગુરુની ભક્તિ કરજો. હવે ભાઈઓમાંથી કનુભાઈ, માતાજીની પ્રેરણાથી સત્સંગો તો હમણાં પરિચયમાં આવ્યા, પણ માતાજીના પરિચયમાં આવ્યા પછી અમારા જીવનમાં ઘણું પરિવર્તન આવી ગયું છે. ઘણા બહેનો કહે છે કે ચોપડીઓ મારા ઘેર, મારે એક બહેન જોડે વાત થઈ, બહેન કે મારા ઘરમાં રામાયણ છે, ભાગવત ગીતા બધી ચોપડીઓ છે. બાળકોને પુસ્તકાલયમાંથી ચોપડીઓ મળી શકે છે પણ બાળક જ્યાં સુધી ગુરુ સુધી ના પહોંચે ત્યાં સુધી એ પુસ્તકનું કોઈ મહત્ત્વ રહેતું નથી. ઘેર પુસ્તક બાળક વાંચે અને શિક્ષક ભણાવે તેમાં ઘણો ફરક હોય છે. તેમ આપણે ઘેર પુસ્તક ગમે એટલા હોય છીએ પણ ગુરુ વગર જ્ઞાન ન મળે. આ ગુરુના સાનિધ્યમાં આવ્યા પછી અમારા જીવનમાં ઘણું પરિવર્તન. મને તો મારા ગુરુ જે મારા લાછડીનો કચરો કહો, પોચોટનો કચરો કહો, એટલો કચરો મારામાં ભર્યો હતો, બધું મારા ગુરુએ ઝાડ્યું મારી મારીને સાફ કરી નાખ્યો છે. હવે તો બોલવું છે ઘણું પણ કંઈ યાદ આવતું નથી. સદગુરુ દેવ કી જય. બે જોડી મને બહુ ખૂબ સારી મળી છે. પાછા જ્યારે મહેસાણામાં સૌ પહેલી કથા થઈ અને એમને ગુરુમંત્ર ધારણ કર્યો, પણ કાયમ માટે આપણા હરિદ્વારમાં આપણે કનુભાઈ બે લક્ષ્મીનારાયણ છે અને ભાવનાબેન આવી રહ્યા છે. બે વાંધો ને તમે ઉભા રહ્યો. એક તુમે આધાર સતગુરુ, એક તુમે આધાર, જબ તબ મિલો ના તુમ સંજાર મે, શાંતિ કહાં મિલ સકતી મન મે, ખોજ પીરા સંસાર સતગુરુ, એક તુમે આધાર સતગુરુ, એક તુમે આધાર. બ્રહ્મ તુમ હો વિષ્ણુ તુમ હો, બ્રહ્મ તુમ હો વિષ્ણુ તુમ હો, તુમ હો મહાકાલ સતગુરુ, એક તુમે આધાર સતગુરુ, એક તુમે આધાર. ત્યાં જે સંતો પધારે છે ત્યાં સ્ટેજ ઉપર અહીંયા નીચે જ એમને આસન આપજો, અથવા તો ત્યાં સંત નિવાસમાં. કનુભાઈ આવો. કઈ કેવું નથી પણ ગુરુના મહિમા વિશે આપણે કાલે રાત્રે પણ ઘણું સાંભળ્યું, અત્યારે પણ ઘણું સાંભળ્યું. જેને જેને ગુરુનો સાક્ષાત અનુભવ થયો છે એવું પણ મારા જીવનમાં પણ બન્યું છે. હું જ્યારે સ્કૂલમાં ભણતો ત્યારે મને
આટલું ધાર્મિક જ્ઞાન નહીં. સ્કૂલે જઈએ સવારે નાવા ધોવાની વ્યવસ્થા ના હોય તો હાથ પગ ધોઈ, અને એ વખતે હું ફક્ત એક મારા મંદિરની અંદર ગીતાનું પુસ્તક રાખતો અને ગીતાનો એક અધ્યાય કરું, બે અધ્યાય કરું, એટલું કરતો. બીજું વિશેષ મારાથી કંઈ થતું નહીં, અને એ સિવાય મારી જોડે કોઈ જ્ઞાન પણ હતું નહીં. ફક્ત ને ફક્ત અમારા મહેસાણામાં પહેલી કથા જ્યારે કરવાની થઈ એ વખતે માતાજી ચાચા પરમો બચવમો અમે મહેસાણા, કોઈ પણ જાતનો કોઈ નાતો નહીં. એક વિચાર સ્પૂર્યો, માતાજીના એક અનન્ય ભક્ત હતા, એમને મને કહ્યું કે ભાઈ કથા કરવી હોય. પહેલાં તો અમે બાપુના ત્યાં સચ્ચિદાનંદ બાપુના ત્યાં ગયેલા ચાણસમાં, બાપુને અમે વાત કરી ત્યારે બાપુએ કહ્યું કે હું ભાગવત કરું છું, રામચરિત પારાયણ કરતો નથી. પછી ચાણસમાંથી અમે માતાજીની કથા ચાલતી હતી પાલનપુર, અમને સમાચાર મળ્યા કે ભાઈ માતાજીની કથા પાલનપુર ચાલે છે અને માતાજી બહુ સારા વક્તા છે, જો તમારે કથા કરવી હોય તો તમે રૂબરૂ જાઓ અને થોડો અનુભવ લો અને પછી તમે નિર્ણય લેજો. હું મારી ગાડી લઈ અમે પાંચ સભ્યો પાલનપુર ગયા. માતાજીની કથા ચાલતી હતી ત્યાં અમે બેઠા અડધો કલાક, અડધો કલાક કથા સાંભળી પછી થોડો વિરામ આવ્યો ત્યારે માતાજીને અમે વાત કરી. ત્યારે અમે ખરેખર અમારા જે ભગવતીબેન હતા એમને મને કહ્યું કે આ ચોખવટ કરો, આ ચોખવટ કરો. મેં કીધું માતાજી અમને એક જ શબ્દ કહેલો એ વખતે કે તમારે કથા જ કરવી છે ને, મારે કાંઈ લેવાનું નથી, મારે કાંઈ લેવું નથી, ફક્ત તમે કથા કરવી છે ને હું કથા કરીશ. અમે મહેસાણામાં કથા કરાવી. એક માતાજી સાથેનો એ વખતે મારો પહેલો પરિચય થયો. મને લાગ્યું ખરેખર બેને કહ્યું કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિયારી ગુરુદેવ કી જેને ગોવિંદ દિયો બતાય. કોઈ પણ જાતના માધ્યમ સિવાય કોઈ પણ વસ્તુ પામી શકાતી નથી, ગુરુ સિવાય કોઈ પણ જાતનું જ્ઞાન મળી શકે નહીં. અને મારા જીવનમાં તો ખરેખર મેં મારા આ મધુબેને પણ વાત કરી કે હું મારા સ્વભાવથી ખરેખર મારો સ્વભાવ પણ બહુ સારો હતો નહીં મહારાજ, સાચી વાત તો, પણ માતાજીના સાનિધ્યમાં આવવાથી માતાજીને ગુરુ મંત્ર લીધો અને પાંચ સાત વર્ષથી મારા જીવનમાં ખરેખર મેં પરિવર્તન આણ્યું છે એ હું ખરેખર ભૂલી શકું નથી. અને મારા તો સાક્ષાત્કાર ભગવાન છે મારા માટે, બરાબર. એ કંઈ પણ પડે, કંઈ પણ વસ્તુ વાત કરશે તો હું રાતના 12 વાગ્યા છે 1 વાગ્યા છે તો પણ હું એ વસ્તુ ના કહી શકું તેમ આજની તારીખમાં નથી. અને હર હંમેશ મારામાં જ્યાં સુધી શક્તિ છે ભગવાન પરમાત્મા મને કરાવશે ત્યાં સુધી હું સત્કાર્ય આવું કરતો રહીશ એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું. ધન્યવાદ. સ્વસ્તિના ઇન્દ્રો વૃધશ્રવા, સ્વસ્તિના પૂગા વિશ્વવેદા, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દદાયુ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા. હવે તો મને તો કંઈ નક્કી જ નથી થતું શું બોલું, તમે બોલો એમ કહે છે તો પાંચ દસ મિનિટ બોલી અને બાપુને આપણે સાંભળીએ. હરિ ઓમ. હરિ ઓમ. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુવાક્ય. સંત કોને કહેવાય? જીવ કોને કહેવાય? ઈશ્વર કોને કહેવાય? માયા કોને કહેવાય? તો સૌથી પહેલા આપણે એ જોઈ લઈએ કે જીવ કોને કહેવાય, જીવનો સ્વભાવ શું. જીવનો સ્વભાવ છે ભૂલી જવું. જીવનો સ્વભાવ છે ભૂલી જવું, અલ્પપણ, અલ્પજ્ઞતા, એ જીવનો સ્વભાવ છે. જીવ શું ભૂલી ગયો છે? તો કે પોતાનું સ્વરૂપ ભૂલી ગયો છે.
છે કોણ છે તો હું કોણ છું એ જ જીવ ભૂલી ગયો છે હું સત છું હું ચિત્ત છું હું આનંદ છું અદ્વૈત છું એ ભૂલી અને શું કહેવા લાગ્યો હું મંજુલાબેન છું હું રમીલાબેન છું હું સ્ત્રી છું હું પુરુષ છું હું જાતિવાન છું હું કુળવાન છું આવું જીવ બોલવા લાગ્યો પોતાની બોલી નથી બોલતો એ બીજી બોલી બોલવા લાગ્યો બકરાની જેમ બે બે કરવા લાગ્યો જે સિંહનું બચ્યું અને છતાં પણ બકરા જેવો થઈ ગયો છે તો એ જીવનું જીવપણું જે છે એ કેવી રીતે મટે પેલું સ્વરૂપ આપણે જોયું કે જીવ એ ભૂલી જાય છે બીજું જીવ ઈશ્વર કોને કહેવાય તો કે ઈશ્વર એને કહેવાય કે જે કોઈ દી ભૂલે નહીં ભગવાન કૃષ્ણ ગીતામાં એમ કહે છે કે તારા ને મારા ઘણા જન્મ થઈ ગયા પણ તું ભૂલી ગયો છો પણ હું ભૂલો નથી ત્યાર પછી જીવ કોને કહેવાય ઈશ્વર કોને કહેવાય અને ગુરુ કોને કહેવાય તો કે જે ભૂલેલું છે એને યાદ કરાવી આપે સદગુરુનું કામ શું છે ભૂલેલું યાદ કરાવી આપે તો તમે ને હું દિશા ભ્રમ થઈ છે દિશા ભૂલી ગયા છે એટલે કે છે ગુરુપદ પ્રેમે જો પૂજીએ તો પ્રગટે જ્ઞાન પ્રકાશ કહે પ્રીતમ એક પલકમાં કરે અવિદ્યાનાશ તો એ અવિદ્યા શું છે તો એક મૂલા વિદ્યા પણ છે એક તુલા વિદ્યા પણ છે મૂળ વસ્તુને જે ઢાકે છે રામકૃષ્ણ પરમહંસ હતા એ એમ કહેતા હતા કે એક કાચું હું છે અને એક પાકું હું છે તો કાચું હું શું છે તો કે દેહ ભાવથી જે બોલવામાં આવે છે એ કાચું હું છે જાતિવાન કુળવાન બળવાન છું પાકું હું તો કે હું સત છું હું ચિત્ત છું હું આનંદ છું અખંડ છું નિત્ય છું મુક્ત છું આ જે છે ભાવ એ જે દ્રઢ થઈ જાય અહમ બ્રહ્માસ્મિ ભાવ હું જ બ્રહ્મ છું ત્યારે એ ભાવને સિદ્ધ કરવા માટે સદગુરુ એક મંત્ર આપતા હોય છે અને એ મંત્રનો ઉપદેશ આપણને કરે કે સોહમ અસ્મિ તે બ્રહ્મ તું છે તે બ્રહ્મ તું છે છતાં પણ આ જીવ છે ને એ માનવા તૈયાર નથી તો વારંવાર આ જીવને અધ્યાસ કહેવામાં આવે છે ભ્રાંતિ થઈ છે શું ભ્રાંતિ થઈ છે તો કે એક દોરડાની અંદર સાપની જે ભ્રાંતિ થઈ છે નહીં તમને મને બીવડાવે છે હવે ભ્રાંતિની કોઈ દવા નથી હોતી સંશયની કોઈ દવા નથી હોતી સંશયવાન વિનશ્યતિ સંશય માણસને મારે એટલે ભ્રાંતિ કેવી રીતે નિવૃત્ત થાય તો કે આપણે ઢોલ નગારા વગાડી તો આપણે શું કરીએ તો ભ્રાંતિ નિવૃત્ત થાય તો કે ત્યાં નાળિયેર ઘણા બધા ધરાવી તો પણ એ નિવૃત્ત થાય નહીં માનતા રાખી તોય પણ એ જે દોરડામાં સાપ દેખાય છે એ નિવૃત્ત ના થાય તો કેવી રીતે નિવૃત્ત થાય એના માટે બીજું કોઈ સાધન છે તો કે હા એના માટે છે તું ચિંતા ન કર એના માટે ખરેખર તો કોઈ સાધન જ નથી અને કરવાની જરૂર પણ નથી કોઈ સાધન જ નથી એના માટે ફક્ત પ્રકાશ કરવાની જરૂર છે કોઈ પણ બીજી સાધનાની જરૂર દીવો નક બીજો માનતા નહીં રાખો તો હાલશે હાલી હાલીને નહીં જાઓ તો હાલશે ઉપવાસ નહીં કરો તો પણ હાલશે તમે રડશો નહીં તો પણ હાલશે ક્યાંય પણ માનતા નહીં માનો તો પણ હાલશે પણ ફક્ત ત્યાં શેની જરૂર છે તો કે પ્રકાશની ત્યાં એક બેટરીની જરૂર છે એક જ દીવાની જરૂર છે અને આપણી ભારતીય સંસ્કૃતિ હંમેશા દીપ પ્રાગટ્યથી શરૂ થઈ છે અને દીપ પ્રાગટ્ય એટલા માટે જ કરીએ છીએ કે દીપ એ પ્રતીક છે
પણ સ્વયં જ્યોતિ જે અંદર છે એ જ્યોતિને પ્રગટ કરવા માટે દીપ પ્રાગટ્ય છે, અને એ દીપ જ્ઞાન રૂપી દીપક જો આપણો પ્રગટી જાય તો આપણી ઉદ્ધવ ગતિ થઈ જાય અને ટોટલ અંધારું જતું રહે. હવે અંધારું જાય તો સાચું કે જો ક્યાં જ્ઞાન કરવું પડે કે થઈ જાય? તમે શું કહો છો? અંધારું જાય ત્યાં જ્ઞાન કરવું પડે કે થઈ જાય? તો થઈ જાય, કરવું પડે નહીં. એટલે અંધારું જે છે એને ઉલેચવાની જરૂર નથી. ઘણા ઉલેચવા મહેનત કરી રહ્યા, બહુ આપણે મહેનત કરી, હજારો વર્ષો થયા, જે આપણે 84 ફરી ફરીને આવ્યા છીએ ને, બીજા બધા સાધન પકડ્યા, કર્મકાંડના પકડ્યા, બધા એ ફેરાનો રસ્તો છે. કારણ કે એ આપણે ઉલેચવા લાગ્યા છીએ. અંધારો ઉલેચવાથી ન જાય એ અમારે ફઈ ઘણું સારું ગાતા ભજન, અંધારું ટળે નહીં ઉલે જતા મણી ફઈ. અનન્ય ભક્ત છે મહેશ્વરાનંદ બાપુની લાડોલની અંદર 2 મહિનાઓ સુધી બાપુ ત્યાં રોકાતા. એ તો એ કેવી રીતે ટળે? તો કે પ્રકાશ, હવે દીવો થઈ ગયો. બીજી વાત સમજી લેજો, ઘણાના દીવા પ્રકાશિત થઈ ગયા છે અને અંધારું ટળી પણ ગયું છે, પણ છતાંય આ ભ્રાંતિ, આ અધ્યાસ એટલો જબરજસ્ત છે ને, તો દોયડીનું જ્ઞાન થઈ ગયા પછી પણ, અપરોક્ષ જ્ઞાન થઈ ગયા પછી પણ શું રહે છે? તો કે જેમ ભરચું છે એને અપરોક્ષ જ્ઞાન થઈ ગયું રાજાને ભરચુંનું, છતાં પણ કે આ તો ભૂત થઈને આવ્યો છે. અપરોક્ષ જ્ઞાન થઈ ગયા પછી પણ ધ્રુજારી રહે છે, એને લેસા વિદ્યા કહેવામાં આવે છે. એને શું કહેવાય? આ અનુભવીઓ માટે બોલું છું, કારણ કે આપણો વેદાંતની પરંપરા છે, આ ન બોલું તો તમને એમ થાય કંઈ ખૂટે છે. એટલે તેથી એ અપરોક્ષ જ્ઞાન થઈ ગયા પછી પણ લેસા વિદ્યા રહે, અને એ ભ્રાંતિ નીકળી ગઈ, દોયડી છે એવું, પણ ઓલી ધ્રુજારી કેટલાય સમયની છે ને, એ હજી જાતી નથી, પણ ચિંતા ન કરતા એની મેળાએ જતી રહેશે. તો અધ્યાસ છે એ કેટલી પ્રકારના છે એ બાપુને મોઢે જ આજે સાંભળવા છે, કારણ બાપુ પરમ પૂજ્ય ગુરુદેવ આપણને બહુ સારી રીતે અધ્યાસનો સમજાવશે. સંબંધ અધ્યાસ કોને કહેવાય, સંબંધ સહિત સંબંધીનો અધ્યાસ કોને કહેવાય, અન્યોન્ય ધર્મ અધ્યાસ કોને કહેવાય, ધર્મ સહિત ધર્મીનો અધ્યાસ કોને કહેવાય, અન્યોન્ય અધ્યાસ અને અનંતર અધ્યાસ છે તે કોને કહેવાય, તો એ આપણને બાપુ સમજાવશે. પણ આ ભ્રાંતિને દૂર કરવા માટે વડગુરે જીવને ભ્રાંતિ કેરું, ભૂતડું પોતે ન બોલે ને બીજો બોલે એને કહેવાય ભ્રાંતિ. કોઈને ભૂત વડગું હોય ને ત્યારે બીજો જ બોલતો હોય, અને એ ભોપાને પૂછો ને તોય તમને ખબર પડે કે એને ભૂત કાઢવું હોય તો એને શું કરવું પડે. તો એને એ કરવું પડે કે એકવાર સચ્ચિદાન બાપુ દંતાલીવાળાએ પણ લખેલું છે કે એમને એક ભૂપો મળેલો કે જોજો કે તમે આ જે ભગત છે ને એને તમે ભલે મહાન જ્ઞાનીઓ પણ નહીં સમજાવી શકો, અને હું એને એવી રીતે સમજાવીશ, એવા કાન પકડાવીશ, 1 લાખ રૂપિયા પણ એની પાસેથી લઈશ અને એની ભ્રાંતિ પણ દૂર કરીશ. તો કે કેવી રીતે? તો કે પહેલાં ભોપાને ઘણી કળા હોય છે, એ પોતાના સ્થાનકે બોલાવે, બોલાવી અને પછી ઘણા સમય સુધી આ જીવ આમય ધક્કા ખાઈ ખાઈને થાકે તો ખરો ને, અને પછી એની શ્રદ્ધાને મજબૂત કરે, શ્રદ્ધાને મજબૂત કરે, અને શ્રદ્ધા જ્યારે એકદમ મજબૂત એને માથા ઉપર થઈ જાય એટલે દાણા જોવાનું કામ કરી શ્રદ્ધા મજબૂત કરે, તો મજબૂત થયા પછી એ ઢોલ નગારા વગેરે બધાને બોલાવી અને એક માહોલ ખડો કરવામાં આવે, અને ત્યાં એક શીશો રાખવામાં આવે, અને પછી જેને ભૂત વળગું છે એનામાંથી કાઢવું છે ને, નીકળે તો એ પાર આવે ને, એટલે એને નક્કી થઈ જાય કે હમણાં જ મારું ભૂત જવાનું છે, આજે મારો અંતિમ દિવસ છે, આજે તારા દાડા પૂરા થયા, આજે માતાજી આજ્ઞા કરી દીધી છે, એવું એને 100%. અને તેથી એકદમ લોઢું તપેલું હોય ને પછી એમાં રણ થઈ જાય, તપેલું હોવું જોઈએ અને પૂર્ણ વિશ્વાસ એની અંદર પ્રગટ થવો જોઈએ. એવો વિશ્વાસ જ્યારે જેને ભૂત વળગું એને થાય પછી શિષ્યો રાખે, એમાં હોય તો ફક્ત પાણી જ, કાંઈ હોતું નથી, પણ એને નક્કી થઈ જાય કે જો જોજે, હો બરાબર જોજે, જો એ ગયું, હા
આમ ગયું એટલે ઓલો સીધો જ ઉભો થઈને નાચવા લાગ્યો કે મારું ગયું પૂતળું શું હતું જીવને વળગું છે ભ્રાંતિ કે રૂભૂતડું એને ભૂલાયું સ્વરૂપ કે રૂભાન વળગુરે જીવને ભૂતડું તો આપણા સ્વરૂપને હું કોણ છું સત છું ચિત્ત છું આનંદ છું અખંડ છું નિત્ય છું મુક્ત છું એ સ્વરૂપનું અનુસંધાન કરવા માટે આપણે દર વર્ષે આજે નિર્વાણ તિથિ મહોત્સવ નિમિત્તે ભેગા થઈએ છીએ આ પત્રિકા એક દે એમાં સાથે તો નિર્વાણ તિથિ ગુરુદેવની આજે 35 વર્ષ થઈ ગયા અને આવા મહાન સંતોની જ નિર્વાણ તિથિ ઉજવા નિર્વાણ પદને જે પામેલા હોય એ જ નિર્વાણ તિથિને આજે હું ભૂલી ન જાઉં ને એટલા માટે આ 35 નહીં પણ 41મી મહેશ્વરાનંદ બાપુની નિર્વાણ તિથિ છે કેટલા મે 41મી અને કૃષ્ણાનંદ બાપુ 70 વર્ષ થઈ ગયા વિચાર કરો આ 17મી નિર્વાણ તિથિ છે અને આ અવિરત ધારા હા કડાવા આવતી સાલ જે છે એ આવતી સાલની તિથિ એ પૂજ્ય બાપુના જ અધ્યક્ષ સ્થાને બાપુ તો છટકવાની કોશિશ કરતા હતા કે આવતી સાલે નક્કી નહીં પણ કડાવાળાને કહું છું કે તમે કેટલા બાંધી શકો કારણ કે ગુરુજનોને તમે કાંઈ ન કહી શકી એ તમારા ઉપર આધાર છે એટલે આવતી સાલે આ તિથિ કડા ગામની અંદર ઉજવવામાં આવશે હમણાં જ આવીને મને કહી ગયા હો તમે અહીંયા તમારા બધા ભક્તોને આમંત્રણ આપજો આ બધાને લઈને આવવાનું છે તો આ તિથિ ત્યાં ઉજવાશે વિશેષ તો ઘણું આપણે આ 7 દિવસ સુધી કીધું જ છે કશું નહીં કહેતા અહીંયા એ પદને આપણે પણ પામીએ જે ગુરુ મહારાજ જે પદને પામ્યા છે એટલે ચરણની પૂજા એટલા માટે થાય છે કે એના ચરણે ચરણે હાલ્યા ગુરુપદ પ્રેમે પૂજીએ તો પ્રગટે જ્ઞાન પ્રકાશ હા કહે પ્રીતમ એક પલકમાં કરે અવિદ્યા નાશ આપણે સાચાને ખોટું માની બેઠા છીએ ખોટાને સાચું અનાત્મ વસ્તુ જે છે શરીર સ્ત્રી પુત્ર વગેરે એમાં નિત્ય માનીને પ્રીતિ કરી છીએ જડ વસ્તુ જે છે એમાં ચેતન માનીને જે પ્રીતિ કરીએ છીએ એનામાંથી આપણને છોડાવે અને આપણી નિષ્ઠા જેને કરાવી હોય એવા મહાન પુરુષ ગામડે ગામડે ફરીને ક્યાં ચાચા પર ક્યાં આદલ સર અને ક્યાં અને એ મહાપુરુષો જો અહીંયા ના આવ્યા હોત તો આત્માનંદ તમારી સામે ક્યાં હોત આ મહાપુરુષોનું જે વિચરણ છે જેને પરિવાજરક શબ્દો લાગવામાં આવે છે અને એ સંતો પૂજ્ય સચ્ચિદાનંદ બાપુ પણ પ્રતિપ્રદા આપણે આરતી બોલાય છે એ એમને શીખવાડેલી અને ચાચા પર ગામની અંદર આવી પંચીકરણ ભણાવતા અને એમ શીખવાડતા એ બંને ગુરુજનોનો મને ખૂબ વાલ મળેલો છે ખૂબ પ્રેમ મળેલો છે અરે અહીંયા તો ભૂકંપ થયો ત્યારે બાપુ અહીંયા કેટલા દિવસ સુધી ભક્તો સાથે રોકાણા કેટલો આપણને માનસિક શાંતિ આપી કેટલું બધું લઈને આવ્યા હતા હે એ કેમ ભૂલી શકાય ક્યારેય ના ભૂલી અરે એમ નહીં આખા ભવસાગરમાંથી આપણને કાઢી દીધા એનાથી માથે તો બીજું ગુરુજનો શું આપે આટલી મોટી શરીર અસ્વસ્થ હોવા છતાં પૂજ્ય બાપુ અહીંયા આપણને હાજરી આપી નથી બેસી શકે એમ બાપુ આટલા મહાન છે તો પણ કે હું ખુરશી ઉપર મેં કીધું બેસો અમારા બધા જ વંદનીય સંતો છે ને બહુ ઉદાર છે એમને એવું કશું જ નહીં કે તમે ઊંચે બેઠા છો આપનું સ્થાન છે ઊંચું આપ એ પદને જગતગુરુને પામેલા છો એ અમારો વિનય વિવેક પણ છે તો એમનો હું ખૂબ આભાર માનું છું અને પૂજ્ય સંતો અહીંયા બધા જ પધારેલા છે એમનો બધાનો જ હું ખૂબ આભાર માનું છું લાડોલ ગામથી કુકરવાણાથી ખીમિયાણાથી મહેસાણાથી અમદાવાદ ચાચાપર આદલસર જાણસમાં ગણેશપુરા દેવીનાપુરા થી તેમજ ઘણા બધા ગામ કદાચ રહી પણ જાતા હશે અમદાવાદ મુંબઈ મોરબી અનેક ગામોથી પધાર્યા છે એને ઉતારાની અંદર કદાચ કોઈ કમી રહી ગઈ હોય તો ક્ષમા સાથે આપ સર્વે ઉદારતાથી આપ સર્વ VIP છો મને ખબર છે ઘરમાં એસીમાં રહેવાવાળા છો છતાં જ્યાં સંડાસ બાથરૂમો પણ ન હતા એમનો પણ એ બધું ચલાવી લઈ અને ગમે ત્યાં પથારી કરીને સુઈ ગયા છો એ બહુ મોટો ત્યાગ છે યાદ રાખજો અને તમારો જે આ ત્યાગ છે ને એ ગુરુજન માટે છે ગુરુ માટે છે ગુરુ માટે જે સર્વસ્વ ત્યાગ કરવા તૈયાર છે એ સરળતા અહીંયા તમે જોયું હશે કોઈ રાજકીય ક્ષેત્ર નથી અહીંયા કોઈને પણ હાર પહેરવાની ઈચ્છા નથી હાર સ્વીકારવાની ઈચ્છા છે
બધા હાર સ્વીકારીને આવ્યા છીએ, કારણ કે એક જ જગ્યા એવી છે જ્યાં હાર સ્વીકારીએ, બાકી તો બધે આપણને હાર પહેરવા મળે છે. તો અહીંથી અહીંના બધા નગરજનો જે કોઈ આટલી બધી સભામાં ના આવ્યા હોત તો પણ આપણે સભા ન આપણી રહી હોય એમની પણ હું બધાને બિરદાવું છું અને બધાનું અભિનંદન કરું છું. ત્યાર પછી મંડપવાળા ભાઈ, મંડપે જેને કેટલો છોકરા ખરેખર જિજ્ઞાસની અહીંયા છે કે નહીં ખબર નહીં, ગાડલા બધે લેવા ગયા હશે, ક્યાં કેટલા ગાડલા નાખ્યા, ક્યાં કઈ વ્યવસ્થા કરી, તમે ચિંતા કરતા નહીં, માતાજી જરૂર પડશે અહીંયા અમે વધારે પણ નાખી આવશું. હા 200-300 મેં માંગ્યા હોય તો એને 500 નાખી આવે, તો પોતાની રીતે નાખી આવ્યા છે અને સારો એવો મંડપ બાંધી અને સેવકપૂર્વક સેવા કરી છે, એમનો આભાર માનું છું. લાઇટવાળા ભાઈ પણ, માતાજી અમારી શોભા છે, એક દિવસ તો હું નહોતી તો કેટલી બધી લાઇટો લગાવી દીધી, ક્યાંય અંધારું રહેવું જોઈએ નહીં, ખરેખર આપણને કોઈ વસ્તુની કમી આવી નથી, એનો આભાર. પછી લાઉટ, આ બોલવાનું જો સારું ન હોય ને તો આ અમારા પ્રાણ છે, અને એમાં તો અમારા મોહન મહારાજ ભક્ત બનીને આજે કોઈ ચાર્જના ભાવથી પણ એ નથી આવ્યા, માતાજી તમે જે આપો ને એ હું લઈશ એવા ભાવથી, એક દિવસના એને કેટલા રૂપિયા મળી જાય, 7-7 દિવસના એમને કેટલા બધા રૂપિયા મળે, પણ મને કે માતાજી તમે જે આપશો યોગ્ય ભાવે, એને અહીંયા ખરેખર દિન રાત જોયા વિના સેવા આપી, એટલે એમનો આભાર માનીશ. છાશ ને દૂધ, બધા કાલ બેઠા બેઠા બાપુ જ વખાણ કરતા હતા છાશ કેવી સરસ છે, પણ એ બધો જ ભાડો એ ચોબારી ભક્ત મંડળને જાય છે, સવારે જઈને 1000-2000 માણસની છાશ લઈ આવવી બહુ કઠિન છે, ગામે આખા ગામે દીધી હોય ત્યારે ને તો આખા ગામમાં જે નથી, ફૂલ સિઝન છે લગ્ન અને ખેડૂતોની, એટલે એક દિવસ અણમૂલો હોય, અને મને ખબર નહીં આ હીરાભાઈ પછી કે બાવાને એ તો ખબર ન હોય કેટલું લાંબુ કરી નાખે, તો એ આટલું લાંબુ પૂછડું થઈ ગયું હનુમાનજીનું, એટલે 11 દી તો લાંબા જ થાય ને, તો એનો ધન્યવાદ. પછી અહીંયા પૂજા જે કરે આપણા રમેશપુરી બાપુ, સૌથી પહેલાં જે બેઠા મંદિરે, હવે પછી આશ્રમ આખો એ ચોખ્ખો રાખશે, અને શંકર ભગવાનની પૂજા એટલે પૂજા તરીકે નહીં, એક સંત તરીકે આશ્રમમાં રહે છે કાયમ માટે, 20 વર્ષથી અમારી પાસે આવે છે, એમને પણ ખૂબ આભાર. માધવાનંદજી, માધવાનંદને આપણે ભૂલાય નહીં ને, એવું નથી કે સ્થાનિક છે એટલે, કારણ એની તો શરણાગતિ, શિષ્ય મળો તો એવા મળે છે, કે એવું નથી કે ઘણા ભણેલા અને પ્રવચન કરી શકે તો જ, પણ ભોળો ભાવ ભોળાના છે ભગવાન, શરણાગતિ મેં એના જેવી કોઈની જોઈ નથી. આજે 25 વર્ષથી આ શ્રવણ કાવડિયાથી માંડી અને આજ સુધી અવિરત સેવા, છાશ કેન્દ્ર તો એ હલાવે, દવાખાને જવું હોય તો એ, સવારે ગમે તે બહેનો આવીને જરૂર મદદ કરે, બાલવંદીની બહેનું છે, કકુમાં છે, બીજા છે, આ પણ એ એટલી જાતે, તો એમને તો હું આ બંનેને હૃદયથી આશીષ આપું કે અવિરત એ કાર્ય કરતા રહે. અને અહીંથી વિશેષ તો હવે, હા હજી ઘણું ભૂલાઈ જાય છે, જેના થકી આપણે ભોજન કરીએ છીએ રસોડામાં, જેને એમના પિતાશ્રીને ના ભૂલી શકું જે રસોઈ સંભાળે છે, તો જિજ્ઞેશ જયેશ, જયેશ અને જયેશે બહુ જ બીજી 200 રસોડા કર્યા એને, લ્યો આટલું બધું કામ બીજે હતું અને છતાંય પણ આપણે સારી રીતે રસોડ્યું અને સારી ભોજન કરીને ટાઈમસર માતાજી હું બેઠો છું ને, એમને પણ આપણે બિરદાવીએ અને એમનું પણ અભિનંદન કરું છું. સર્વે પાણીની વ્યવસ્થા ન હોય તો મને તો એ ખબર જ નથી કે હીરાભાઈએ કહીએ આ બિસ્લેરીનો મેળવાની સેવા રઘુભાઈએ કરી, રઘુભા પણ એક દરબાર છે પણ સેવક બની અને કાયમ માટે સેવા પણ કરે છે અને ગાડી પણ મારી ચલાવે ગમે ત્યારે ઊભા રહે, અને રણછોડભાઈ પણ આવ્યા છે એ પણ મારી કાયમ માટે ફ્રી હોપ બધા ગાડી ચલાવે અને આટલી સેવા કરી, બધા ધન્યવાદ. આપણે પોલીસ સ્ટાફને ન ભૂલી શકીએ, કારણ કે એમને આપણને આપણું કુવત રીતે રક્ષણ કર્યું છે. બધી માતાજી તમે સુઈ જાઓ, ચિંતા ન કરજો, મંડપમાં ગમે ત્યાં ગમે તે વસ્તુ, તમને એ આશ્ચર્ય થશે ભચાવમાંથી કે આટલું બધું આલું છે પણ એક ગ્લાસ પણ અહીંયા તૂટે નહીં, અહીંયા એક ખુરશી પણ આઘાપાસી થાય નહીં, આ ભચાવ ગામની વિશેષતા છે. ત્યારે એ જીએ બી જો આપણને લાઈટ જાતી રહે તો
મેઇન વસ્તુ એ છે. આમાંથી કોઈનો વિરોધ નહીં ગામમાં, કારણ કે લાઇટ ગયા ભેગી સાહેબને ફોન કરી તો લાઇટ આવી જતી, એરિયામાં નથી તો આ એમને પણ ધન્યવાદ અને ખૂબ ખૂબ એમનો આભાર. સંતોના ઉતારા એમાં મને ઠક્કર, આપણા રામાભાઈ ઠક્કર આવ્યા છે કે નહીં, બેઠા તો હતા. તો એ રામાભાઈ ટકરે કીધું, માતાજી ચિંતા ન કરો, જમકુવારાનું મકાન છે અને એની અંદર આપ સર્વના ઉતારા, હું ત્યાં વ્યવસ્થા બધી જ ગોઠવી દઈશ. તો એમને ગોઠવી દીધી અને રમેશ વગેરે આ બધા જ છોકરાઓએ સેવા કરી, એમને પણ ધન્યવાદ. સંતોને ઉતારામાં કોઈ કમી રહી ગઈ હોય તો ક્ષમા પણ માગું છું. બીજું, અંધાશ્રમને કેમ ભૂલાય, કારણ કે જ્યાં આપણે 200-300 માણસો અને એ અહીંયા આવ્યા નથી, મારે એનું બહુમાન કરવું, પણ જે બોલું છું ને કોઈ હાજર નથી, નકર તો એને ફૂલહારથી પણ સન્માન કરું. અને તથા કોઈ જરૂર નથી માતાજી અમને સન્માનની, અમારી તો આ ફરજ છે. એ લાલજીભાઈએ એને જ્યારે આંખો ગઈ ત્યારે આંખની શું કિંમત છે, એ આંખને યાદ કરવા માટે અને બીજાને આંખોને રસ્તો આપવા માટે, આશરો આપવા માટે આવડો મોટો જે અંધ આશ્રમ અને એમાં આપણને જે વ્યવસ્થા કરી આપી, એ તો માથા પર બેઠા છે ને અહીંયા રમેશ સંભાળે છે, એમને પણ હું ખૂબ ખૂબ બિરદાવું છું. એના આખા સ્ટાફને ધન્યવાદ, આભાર માનું છું. અને નવજીવન શાળામાં કાલે વાત વાતમાં ભૂલાઈ જતું હોય, હું અહીંયા આવીને હમણાં સીધી સભા શરૂ કરી દે, ત્યાં તો છોકરીઓ હમી મળી, માતાજી સ્વાગત ગીત નથી કરવાનું, સ્વાગત ગીત નથી કરવાનું, લે લે અમે કીધું ભૂલાઈ જશે, હમણાં સભા શરૂ થઈ જશે, તો યાદ કરાવી દે મને. અને સામે આવી અને 100-150 છોકરીઓ છે એ બધે કાલે અહીંયા પ્રસાદ પણ લીધો અને સામૈયાની અંદર આવી અને ત્યાં પણ એને બધી ઉતારાની વ્યવસ્થા મહેસાણાવાળાની કરી દીધી. એટલે જીતુભાઈ અહીંયા આવ્યા છે નહીં હોય, કારણ કે બધાય બહુ બિઝી છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી ગોટી પરિવારને કેમ ભૂલી શકાય, અહીંયા બેઠા છે ખીમજીભાઈ હેરાભાઈ. આ ગામમાં પગ મૂકવા મને દીધો હતો, હું આટલી આગળ વધી, એમનો તમામ પરિવાર, આ જમીન એમની હતી અને એ જમીનમાં જરા કઈ, તો પેલા અમે સાર્વજનિક જમીનમાં પગ મૂક્યો, પણ એ મને આપી તો ને તો આપણે પ્લોટો ખરીદી શક્યા અને આટલું વિશાળ આપણે કરી શક્યા. ને હજી આ જમીન બધામાં જે બેઠા છીએ ને, અહીંયા મોરારી બાપુની કથા થઈ ગઈ, અહીંયા આઝારામ બાપુનો પ્રોગ્રામ થઈ ગયો, હજારો પ્રોગ્રામ થઈ ગયા, તો આ હીરાભાઈની જમીન આટલી પવિત્ર છે અને એ જમીન આખી ધન્ય થઈ ગઈ. અહીંયા કોઈ પ્લોટો જે લેશે ને એને પણ આના આના રજકણો અસર કરશે. આ સોસાયટીમાં અમારે સંપ કેવો છે, એ આ ભૂમિનો પ્રતાપ છે, એટલા માટે છે. તેથી એ આખા પરિવારને, પરબતભાઈ તો હાજર જ નથી રહ્યા, કંઈ વહી ગયા, મને કાંઈ ખબર ના પડી, વાત થઈ હતી નીકળી ગયા. તો વિચાર કરો, જે દાતાઓ આપણે છે એને નથી કોઈ સન્માનની ઈચ્છા ને કાંઈ, કે અમારું સન્માન હોય ઘરના છીએ, તે એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે મુંબઈથી બધાએ પહેલાં 3 દિવસ આખો પરિવાર સાથે ગોઠી પરિવાર કામદેનું સર્વે ગ્રુપ બધા આવી અને આપણા શોભાને વધારો કર્યો, ત્યારે 3-4 હજાર માણસ એમને ત્યારે પણ જમાડ્યા, ધન્યવાદ છે એમને. તો સર્વ સંગીતવાળા ભાઈઓને કેમ ભૂલી શકો, એને તો બહુ જબરજસ્ત સાથ આપ્યો છે, દેવરાજ છે, રમેશ છે, તબલચી છે, મંજીરાવાળા છે, એ સર્વને પણ હું બિરદાવું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સંતો બહુ દૂર દૂરથી જે આવ્યા છે, એક એકના નામ નહીં લેતા. નગરપાલિકા, નગરપાલિકાને પણ આપણે કઈ રીતે ભૂલી શકીએ, કારણ કે નગરપાલિકામાંથી કોઈ પ્રતાપસિંહની જ્યારે પણ જરૂર પડે ત્યારે રાત્રે બધા આવ્યાલા હતા, પોતાની રીતે જ બેસી, ખબર નથી કોણ ક્યાં બેઠું, કોઈને શબ્દોથી એ બિરદાવ્યા નથી, બધાને સભામાં જ એવી મજા આવતી હતી કે મહાનુભાવોની ઈચ્છા પડી ત્યાં બેસી ગયા. એટલે નગરપાલિકાને પણ આપણે ખૂબ ખૂબ આભાર ધન્યવાદ. અખંડાનંદ માતાજી તો હવે આવી રહ્યા છે, આભાર વિધિ થાય છે ત્યારે આવી રહ્યા છે, ખબર નહીં તારીખ ભૂલી ગયા છે, બરાબર. સંતો આજે કચ્છના કેમ હાજર નથી રહી શકા, બહુ ઓછા છે. અમારા એક સંતો જતા રહ્યા, એમનો એક ભંડારો અને એની અંદર હાજરી આપવાના હિસાબે બધા સંતો બીજી હતા, એટલે જે જે પાછા ફરી ફરીને અહીંયા આવશે અને કથામાં આપણે કેટલા સંતો આવી ગયા, મારા ફરતી બધા સંતો મારા ફરતી આવીને ગયા, તો તમામ સંતોનો પણ ખૂબ ખૂબ આભાર. હવે પૂજ્ય, હા વિદ્યા,
લલિતા યાદ કરાવી દી. હામે છે એની ન દેખાતો, એમ જ વાંધો છે આ. હામે શું અંદર છે એ ન દેખાતો. હા મામલતદાર ભાવેશભાઈ આવ્યા હતા. હા, જ્યારે કાંઈ પણ શેની જરૂર પડી મજૂરી આ હતી તો કોઈ પણ વિરોધ વિના કોઈ ક્યાંય પણ રોક્યા નથી. ત્યાં બેઠા બેઠાય પણ બધાએ આપણા તરફ દ્રષ્ટિ રાખી. એ ભાવેશભાઈ પટેલ અને તમામ સ્ટાફ મામલતદાર એમનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંના નગરપતિઓ એ સર્વનો પણ ખૂબ ખૂબ આભાર. સર્વે જે જે પદ અધિકારીઓ છે એ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવી નવી દ્રષ્ટિ રાખતા રહેજો. જ્યારે જ્યારે કાર્ય કરીએ ત્યારે આવી નવી રીતે સાથ મિલાવી સાથ આપજો તો જ અમે કરી શકીએ. વિરોધ હોય તો કાંઈ થાય પણ નહીં તો એટલું કહી અને વિરમું છું. વિડિયાવાળા ભાઈને પણ આદલ સર. માતાજી મારો એક ભાવ છે, મારે ભાવ થકી ઉતારવું છે. વિડિયા તો અમે ગામમાંથી લેતા જ હોય દર વખતે, પણ ગુરુનો પ્રોગ્રામ છે એટલે ગુરુ પ્રત્યે અને ભાવ હતો. મને આ મોકો આપો તો કચ્છમાં પણ હું જરાક પ્રખ્યાત પણ થાવ. તો અહીંયા ગુરુ મહારાજ એના ઉપર પણ દ્રષ્ટિ કરે, એમનો પણ ધંધો ખૂબ આગળ ને આગળ વધે, બહુ સારી રીતે ખડા પગે. અને મને એમ છે 15-20 તો ઓર્ડર એને મળી પણ ગયા, તો એમનો પણ ખૂબ આભાર. દીકરીઓ દીકરીઓ સામે આવી એટલે યાદ આવી ગઈ બધી જ. હા, અને એ બધી જ કાઉન્ટર ઉપર ઊભી અને ખૂબ સાથ આપ્યો સહેલીઓની જેમ. એમનો પણ ખૂબ આભાર. બહેનોનો ખૂબ આભાર, ભાઈઓનો ખૂબ આભાર, બાળકોનો. આપ સર્વે શાંતિ જાળવી એ બદલ કાઉન્ટર ઉપર ભક્તિભાઈ જે આવીને તરત ત્યાં બેસી ગયા છે, તો એમનો, કનુભાઈનો અને બધા જ નામમાં ગોટાળો થાય કારણ કે કેને રાખી દઉં ને કેને. એટલે તમામ ગામથી રાજકોટથી વગેરે પધારેલા મહેમાનો આભાર કહી અને પૂજ્ય બાપુને હવે માઈક આપણે આપીશું. કારણ સંતો તો બધાય સાંભળવા જેવા છે. અમારા બટુકનાથજી અહીંયા કચ્છના સંતો કેમ નથી દેખાતા એ હમણાં જ કીધું. ત્યાં વહેલા વહેલા પહોંચી આવ્યા તો કાલે મેણા બોલ્યા એટલે થોડાક વહેલા આવી ગયા છે. તો એમનો હાર્દિક સ્વાગત. બાપુ પ્રવચન કરશે, હું નીચે ઉતરી અને પછી થોડી વાર આપણે સભામાં બધા સંતો જ્યારે ભોજન કરવા બેસશું ત્યારે સર્વનું સન્માન કરીશું. સત્ય સનાતન ધર્મ કી જય, હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવમ અજ વિભૂ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત્ પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ સર્વેત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયઃ સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત્ દુઃખ ભાગ ભવેત્. ઓમ શાંતિ શાંતિ. સદગુરુ દેવકી પરમાત્મા સદગુરુ ભગવાનની કૃપાથી આજે શ્રવણ કાવડિયા ધામમાં એક શક્તિ સ્વરૂપા પ્રગટ પરમ બ્રહ્મ સ્વરૂપ એવા સદગુરુ, બંને સદગુરુની નિર્વાણ તિથિ અને એમના નિમિત્તે આજે સંતોનો ખૂબ સુંદર છે અને એમાં સાક્ષાત પ્રગટ પરમ બ્રહ્મ સદગુરુ એવા પ્રગટ થઈ અને આપણા જેવું જ જેમ અર્જુનને શ્રી કૃષ્ણ પરમાત્મા ગીતામાં સગુણ સાકાર રૂપ ધરીને આવ્યા એવી રીતે આવા નિત્ય સિદ્ધ ઈશ્વર કોટી જીવો કામિની કાંચન કીર્તિની આશક્તિથી ઉપર ઉઠેલા, પુત્રેશના વિત્તેશના લોકેશાની આશક્તિથી ઉપર ઉઠેલા એવા મહાન પુરુષો જ્યારે સદગુરુ રૂપે આવે છે ત્યારે જે તરેલા હોય તે તારે અને ડૂબેલા હોય તે ડૂબાડે, એમનું શરણું લઈએ એટલે આપણે પણ તરી જઈએ. મહાન પુરુષોનો સત્સંગ સાંભળવાનો છે એટલે બીજું મારે કંઈ બોલવાનું નથી, પણ આજે શ્રવણ કાવડિયાને બચાવની દરેક
परमात्मा प्रेमी प्रभुओ शक्तिओ ने बाल गोपाल आ भूमि पावन थई गई अने मामा शक्ति स्वरूप आत्मा ने माताजीए जे सात दिवस भागवत नु श्रवण करावियो अने ए वखते चित्त शुद्धि थई गई। आ कथा सांभळ्या पछी आ संत समागम नो संतो नो दर्शन कर्या पछी आपणा अंतरमांथी हूँ तो मारो तारो राग द्वेष वे जे ईर्ष्या काम क्रोध लोभ मोह मद मच्छर माया विषय वासना पापी विचारो नो नाश करिए एमने प्रार्थना करिए कि अमे तमारा चरणों में बैठा तो अमने ज्ञान भक्ति विवेक वैराग्य प्रेम सुख शांति समाधि एवं दैवी गुणों आपो अमरा पर कृपा करो अमे पण तमारा जेवा थईए अने बधाने आनंद आपीए अमारू आनंद स्वरूप प्रेम स्वरूप अने शांति स्वरूप प्रगट थाय एवी परमात्मा ने खरा अंतरनी प्रार्थना। सौ प्रकट परम ब्रह्म स्वरूप संतो ने मारा वंदन सर्व भक्तों ने मारा वंदन सदगुरु देव की तमाम तत्ते पश्यामी यो सावसो पुरुषस्वहम् अस्मि अखंड मंडलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरवे नमः। असतो मा षड्गमय तमसो मा ज्योतिर्गमय मृत्युर्मा अमृतं गमय। हरि ओम तत्सत् परमात्मा नमः। आदरणीय कृष्ण बापूना लाडला शिष्य भागवत आचार्य श्री आत्मानंद जी, आत्मानंद जी ने जेमने खूब सहयोग आप्यो छे एवा भाई श्री हीरा भाई खीमजी भाई वालजी भाई अने दूर दूर थी पधारेला बधा पूजन्य संतो क्या क्या थी महात्माओ आवे छे ने महात्मानी तो एक घड़ी पण तारी दी एक घड़ी आधी घड़ी आधी में पुनियाद तुलसी संगत संत के कटे कोटी अपराध एक घड़ी नो सत्संग मानस ने क्या पहुंचाड़ी दिया छे एवा बधा वंदनीय संतो दूर दूर थी आवेला गुरु प्रेमी भाईओ अने बहनो शास्त्र मा लिखू छे तर्को प्रतिष्ठा श्रुतियो विभिना नासो मुनिरयस्य मतं नभीनम् धर्मस्य तत्त्वं निहितं गुहायां महाजनो येन गतः सपन्थं तर्को अप्रतिष्ठित भगवाननी बाबतमां तर्क वडे काय हाथमां आवतुं नथी। अमुक श्रद्धा थी मानू पड़तु होय छे अमे दर वर्षे रामनवमी उपर दंतालीवाड़ा स्वामी जी सत्यान महाराज जी साथे हूँ बनासकाठा में नड़ावेट ज्या नड़ेश्वरी माताजी नु मंदिर छे वरुणी माता नु रानवगढ़ना भाला उपर चकली थईने बैठा था ए माताजी नु तो दर रामनवमी त्या अमे मेळो भराय छे अने हूँ स्वामीजीनी साथे जाऊं छूं। हवे स्वामीजी तो अंधश्रद्धामां मानता ज नथी अने एने माताजी विशे लिख्युं छे के 1971 मां हिंदुस्तान पाकिस्तान नुं युद्ध थयुं मरवानुं तो कोईने ना गमे આપણા લશ્કરને હુકમ થયો કે પાકિસ્તાન ઉપર તૂટી પડો ત્યારે લશ્કરનો મેજર હતો એ વખતે માતાજીની નાની દેરી અને દેરી પાસે આવીને બધા એ વખતની પ્રાર્થના જુદી હોય અને બધાએ નક્કી કર્યું કે આપણે મારો નારો રાખવો જય વરુડી
લશ્કર લડવા જાય એટલે એનો એક નારો હોય, અને ખરાબ ખરાબ ભાવથી જ્યારે પ્રાર્થના કરી ત્યારે મંદિરમાંથી એક ત્રિશુળ પ્રગટ થયો અને ત્રિશુળ આગળ ચાલવા લાગ્યું ને આપણું લશ્કર પાછળ. બંદૂકની એક ગોળી ફોડ્યા સિવાય આખો થરપારકર જિલ્લો આપણા લશ્કરે કબજે કરી લીધો. આ દંતાલીવાળા સ્વામીજીએ લખેલું છે, કોઈ જેવા તેવા માણસે નહીં. તો તર્ક હવેમાં આપણે તર્ક લડાવીએ કે એવું તે બનતા હશે. અરે ભાઈ બની ગયું, બનતા હશે નહીં પણ બની ગયું. તર્કો અપ્રતિષ્ઠિત, ત્યાં તર્ક કામ ના આવે. શ્રુતિઓ વિભિના, આપણું છેલ્લું પ્રમાણ વેદ છે શ્રુતિ, પણ દરેક શ્રુતિ એક પ્રકારની વાત નથી કરતી. કોઈ દ્વૈતની વાત કરે છે, કોઈ અદ્વૈતની વાત કરે છે. શ્રુતિઓ એક સરખી નથી. નાસો મુનિર અશ્ય મતમ ન ભિનમ, અને આપણા છ શાસ્ત્ર છે એમાં છએ છ ઋષિઓના મતમાં થોડોક ભેદ પડે છે. અને ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયામ, અને જે તત્વને જાણવાનું છે તો હૃદયરૂપી ગુફામાં બેઠું છે. તો એને કઈ રીતે જાણવું? મહાજનો એન ગતઃ સપંથા, કે મહાપુરુષ જે માર્ગે ચાલ્યા હોય એ માર્ગે ચાલવું. તો કમનસીબી છે આ દેશની કે આ દેશમાં કોઈ એક મહાપુરુષ તો થયા નથી. શંકરાચાર્યજી એ મહાપુરુષ હતા, વલ્ભાચાર્યજી એ મહાપુરુષ હતા, માધવાચાર્ય મહાપુરુષ હતા, અને દરેકના સિદ્ધાંત અલગ છે. તો ક્યાં મહાપુરુષની પાછળ ચાલવું? ત્યારે શાસ્ત્ર કહે છે કે તારો મહાપુરુષ તારો ગુરુ. તો આપણા મહાપુરુષ સ્વામી મહેસાનંદજી, સ્વામી ક્રિસ્તાનંદજી, કે જેમને આપણે વૈદિક માર્ગે ચલાવ્યા, એક સાચા માર્ગે ચલાવ્યા, અને એમની આજ્ઞા પ્રમાણે એમને જે આદર્શો આપ્યા છે એ આદર્શ પ્રમાણે આપણે જો જીવન જીવીએ તો કલ્યાણ થતા વાર ના લાગે. અને ગુરુની જીવનમાં કેટલી જરૂર છે. આપણે રામાયણ ગણી છે, એમાં એક યોગ વાસિષ્ઠ રામાયણ છે, અને એમાં રામે ગુરુ બનાવ્યા છે એવી કથા આવે છે કે રામ 16 વર્ષના હતા અને વૈરાગ્ય થઈ ગયો, સંસાર ઉપરથી મન ઉઠી ગયું. એ ઋષિ મુનિઓ પાસે જઈને બેસી રહેવા લાગ્યા. એ વખતે વિશ્વામિત્રજી દશરથ રાજાની સભામાં આવે છે. ત્યારે દશરથે કીધું કે રામને તો વૈરાગ થઈ ગયો છે. એટલે વિશ્વામિત્રે કીધું કે સભામાં તો બોલાવો. રામ સભામાં આવ્યા ત્યારે વિશ્વામિત્રજીએ વસિષ્ઠજીને કીધું કે રામને સમજાવો. ત્યારે વસિષ્ઠ કહે છે કે રામ, ભાગવાથી સાધુ નથી થવાતું, જાગવાથી સાધુ થવાય છે. ભાગીને ક્યાં જશો? જ્યાં જશો ત્યાં પકડાઈ જવાના છો. અને જેને જાગવું છે એ તો ઘરે જાગી શકે, અને જેને ઊંઘવું છે તો જંગલમાં ઊંઘી જાય. વસિષ્ઠજી રામને ઉપદેશ આપે છે કે રામ, સંસારને છોડવાથી કાર્યની સિદ્ધિ નથી થતી, અજ્ઞાનને છોડવાનું છે. અને એના માટે ચુડાલાને શીખી ધજનું દ્રષ્ટાંત આપે છે.
કે શિખી ધ્વજ ઉજ્જૈનના રાજા હતા અને ચોળા જૂનાગઢની રાજકુમારી હતી. આ બેના લગ્ન થયા પણ બે એક જ લક્ષ હતા, લાઈફ ઇઝ નથિંગ બટ એન એડજસ્ટમેન્ટ. જીવનમાં સુયોગ રીતે ગોઠવાઈ જવાની કળા, એનું નામ જીવન કહેવાય. પતિ પત્ની એકબીજામાં ઓતપ્રોત થઈ ગયા અને બહુ સારા વિચારના હતા. એટલે તો અમારા મહાત્મા વાલજીભાઈ ઘણીવાર સાખી બોલે છે, સંતને જોલો સબદનો અને ગ્રસ્તને જોલો નાર, દીવાને જોલો વાયરાનો એ ક્યાંથી ઉતરે પાર. સંતને જોલો સબદનો, શબ્દ જાલમ મહારણ્યમ ચિત્ત ભ્રમણ કારણમ. શબ્દની જાળ તો મોટું જંગલ છે, મહાત્માઓના ચિત્તને પણ ભ્રમિત કરી દે છે. મહાત્મા બીજાને કહેવામાં રહી જાય અને પોતાનું ના કરે તો એ સંસારમાં ડૂબી જાય. સંતને જોલો શબ્દનો અને ગ્રસ્તને જોલો નાર. ગ્રસ્તને જો યોગ્ય પત્ની ના મળે તો નરકની પીડા કેવી છે એનો અહીંયા જ અનુભવ કરાવે. અમારે એક સત્સંગી છે પણ ઘરના બળેલા, પત્નીનો ત્રાસ. આવા માણસો હસવું ખાવું હોય એ આવે એટલે અમને બધાને આનંદ થાય કે હમણાં કંઈક નવી વાત કરશે. એકવાર એને મને કીધું, મને કે બાપજી આજ તો મને એવું સ્વપ્ન આવ્યું કે સ્વપ્નમાં હું નરકમાં ગયો અને મને શાંતિ થઈ કે આ ચિંધ્યાની મમ્મી આ તો નહીં આવે ને, હવે શાંતિથી ઊંઘું. એટલામાં તો અમારી મુનિ દોડતી દોડતી આવી કે પપ્પા પપ્પા મારી મમ્મી આવે છે. અને મારી ચીસ પડી ગઈ કે હવે મારે ક્યાં જવું, આ તો નરકમાંય પાછળ. તો નરક કરતાંય ભૂંડી પીડા, અયોગ્ય પત્ની મળી જાય તો માણસને થાય છે. સંતને જોલો શબ્દનો, ગ્રસ્તને જોલો નાર, દીવાને જોલો વાયરાનો. પવન ફૂંકાતો હોય તો દીવો કેટલી ટકર લે, પણ બધાના ઉપાય છે. ઓ સંતને સત્સંગ મળે અને ગ્રસ્તને મળે સુલક્ષણા નાર, દીવાને જો પડદો મળી જાય તો તણે ઉતરી જાય પાર. એ પાર થતા કઈ વાર લાગતી નથી. સંતને જો સત્સંગ મળે, સત્સંગત્વે નિસંગત્વમ, નિસંગત્વે નિરમોહત્વમ, નિરમોહત્વે નિચલતત્વમ, નિચલતત્વે જીવન મુક્તિમ. ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢમતે. સત્સંગત્વે નિસંગત્વમ. સંતો તો રેલવેના એન્જિન જેવા છે, જે ડબ્બા એન્જિન સાથે જોડાય છે એને એક સ્ટેશનેથી બીજા સ્ટેશને એન્જિન લઈ જાય છે. એમ જે લોકો સંતો સાથે જોડાય છે એને સંતો દિવ્ય લોકની યાત્રા કરાવે છે. તો સંતને સત્સંગ મળે અને ગ્રસ્તને મળે સુલક્ષણનાર. બેનોમાં કેવી શક્તિ છે તમને ખબર છે? પેલા આપણે રાજા સાહેબ હતી,